કૃષ્ણ માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. સરસ મજાના કીર્તન હરે માટે. કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. ધન્યવાદ, પ્રણામ ઉર્મિલા માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ ભાવિન પ્રભુ, શશી માતાજી, અંકિતા માતાજી, હિરલ માતાજી, જલ્પા માતાજી, જશુબેન, કીર્તિ ભાવસાર માતાજી, પાયલ શાહ માતાજી અને પુનેતા માતાજી. ખૂબ ખૂબ હૃદયપૂર્વકનું સ્વાગત છે તમારું બધાનું ઇસ્કોન મેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ મંદિર કુલાઈ તરફથી. હું જીતેન્દ્ર ગોપેશદાસ આપ સૌનું સ્વાગત કરું છું. લેવલ 1 અધ્યાય નંબર 10મો વિભૂતિ યોગની ચર્ચાઓ કરવા માટે. હરે કૃષ્ણ વ્રજરાની વિનીતા માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. આવી ગયા તમે? હા પ્રભુજી. હરે કૃષ્ણ પ્રભુજી, દંડવત પ્રણામ. જયેન્દ્ર પ્રભુ, દંડવત પ્રણામ. હરે કૃષ્ણ. વેલકમ ભાનુબેન. હરે કૃષ્ણ. શરદ વ્યાસ પ્રભુજી. હરે કૃષ્ણ. રતિલાલ પ્રભુ. હરે કૃષ્ણ. પ્રભુજી. પુષ્પા માતાજી. હરે કૃષ્ણ. જંખના બારોટ માતાજી. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સ્વાગત છે તમારું બધાનું. યસ, અંકિતા માતાજી ત્યાંથી પ્રભુજી છે. હરે કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે તો કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ ભાનુબેન. હરે કૃષ્ણ. શરૂઆત કરશું. ભગવાન શ્રી શ્રી રાધા ગોવિંદજીના ચરણોમાં ખૂબ ભાવપૂર્વક પ્રેમપૂર્વકની પ્રાર્થનાઓ મંગલાચરણ સાથે મળીને આપણે અર્પણ કરીશું અને પછી આપણે અધ્યાય તરફ जय भगवान श्री राधा गोविंद की जय, श्री प्रभुपाद की जय, गुरु महाराज की जय। ओम अज्ञानतिमिरान्धस्य ज्ञानाञ्जन शलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूप कदा मह्यं ददाति स्वपदान्तिकं। वन्देऽहं श्रीगुरु श्रीयुतापदकमलं श्रीगुरुन् वैष्णवांश श्रीरूपं सागरजातं। हरे कृष्ण. मारो अवाज નથી આવતો તમને બધાને? આવે છે પ્રભુજી. આવે છે પ્રભુજી. श्री रूपम सागर जातम सहगण रघुनाथान्वितम तम सजीवम साद्वैतम सावधूतम परिजन सहितम कृष्ण चैतन्य देवम श्री राधा कृष्ण पादान सहगण ललिता श्री वैशाखान्वितंश। हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवे प्रणमामि हरिप्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। नमो विष्णुपादाय कृष्णापृष्ठाय भूतले श्रीमते भक्तिवेदान्त स्वामिनिति नामिने। नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणी। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद। हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण प्रभुजी, दंडवत प्रणाम. हरे कृष्ण परेशा हरे प्रभुजी। कृष्ण प्रभुजी, दंडवत प्रणाम. हरे कृष्ण हरे कृष्ण मीनाबेन रावत हरे मोना कृष्ण, अंधारिया हरे माताजी। कृष्ण, हरे कृष्ण, दंडवत प्रणाम.
દિવ્યા હરે માતાજી, કૃષ્ણ. કીર્તિ માતાજી, હરે કૃષ્ણ, બેલા માતાજી, હરે હરે કૃષ્ણ, નાના નાના પ્રભુજી, હરે કૃષ્ણ. તમારા વાઘા ક્યાં છે? વાઘા હે બોલો. હરે બોલ. ખૂબ સરસ. હરે કૃષ્ણ, રમણ બેસતા પ્રભુજી, કલ્પેશ પરમાર બહુ પ્રભુજી, ગરમીમાં હરે કાઢી કૃષ્ણ. બહુ ગરમી છે એટલે કાઢી નાખ્યા. યસ માતાજી. ડોક્ટર સોનમ માતાજી, હરે કૃષ્ણ. હિરલ પાઠક હરે માતાજી, કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. દંડવત હરે પ્રણામ. દંડવત પ્રણામ માતાજી. હરે કૃષ્ણ. બીના માતાજી, હરે કૃષ્ણ. વેલકમ. આદિત્યસિંહ જાદવ પ્રભુ, હરે કૃષ્ણ. સુનિતા માતાજી, પૂર્વી માતાજી, હરે કૃષ્ણ. જી બોલ. હરે કૃષ્ણ. આશા માતાજી, હરે કૃષ્ણ. ઓકે, તો શરૂઆત કરશું આજનો અધ્યાય વિભૂતિ યોગ. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. પેલુભા વાઘેલા પ્રભુ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુજી, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સ્વાગત છે તમારું બધાનું. તો શરૂઆત કરશું વિભૂતિ યોગ. અત્યાર સુધી આપણે 9 અધ્યાયની ચર્ચાઓ કમ્પ્લીટ કરી અને ઓલમોસ્ટ 50% ભગવદ ગીતા પૂરી થઈ ગઈ. ટોટલ 18 અધ્યાય, એમાં આપણે 9 અધ્યાય કમ્પ્લીટ કર્યા. બરાબર. અને એમાં ખૂબ મહત્વનું ચેપ્ટર પરમ ગુહ્ય જ્ઞાન, બરાબર, મોસ્ટ કોન્ફિડેન્શિયલ, બરાબર, ટોપ સિક્રેટ નોલેજ જે આપણને ગઈકાલે પ્રાપ્ત થયું કે ભાઈ આપણો ભૂલાઈ ગયેલો સંબંધ આપણા પરમ પિતા સાથેનો એ કઈ રીતના ફરીથી એસ્ટાબ્લિશ કરીશું. બરાબર. કયો શ્લોક હતો? કઈ રીતના એસ્ટાબ્લિશ કરીશું ગુહ્યતમ જ્ઞાન? મન્મના ભવ મદભક્તો બોલો બોલો. મધ્યાજી 9.34 પ્રભુજી. 9.34 ચલો. મન્મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ. એકચ્યુઅલી 6ઠા અધ્યાયના અંતે ભગવાને કન્ક્લુઝન આપ્યું. યોગિનામ અપી સર્વેષામ મદ્ગતે અંતરાત્મના શ્રદ્ધાવાન ભજતે યોમ સમય. તો તમે મતલબ યોગી તો આને કહેવાય જે શ્રદ્ધાપૂર્વક મને ભજે. તો અર્જુનને સ્વાભાવિક પ્રશ્ન થાય કે પ્રભુ તમને ભજવા હોય તો થોડું તમારા વિશેનું જ્ઞાન. તો ભગવાને 7મો અધ્યાય પરા શક્તિ, સત્વગુણ, રજોગુણ, તમોગુણના અધિષ્ઠાતા, માયા દેવીના અધિષ્ઠાતા, બરાબર, આ બધું જ્ઞાન 4 પ્રકારના શરણે જાય, 4 પ્રકારના શરણે ના જાય, બરાબર, આ બધી ચર્ચાઓ કરીને ભગવાને પોતાના વિશેનું જ્ઞાન આપ્યું. 8મા અધ્યાયમાં યોગ મિશ્ર ભક્તિ યોગ સમજાવ્યો અને જેમાં ભગવાને શુદ્ધ ભક્તિ યોગની ચર્ચા કરી. અનન્ય ચેતા સતતમ, બરાબર, જે શ્લોક આવ્યો, બરાબર, તસ્યા અહમ સુલભ પાર્થ, હે પાર્થ હું એના માટે સુલભ છું જે મારી અનન્ય ચેતા, જેની ચેતના મારી અનન્ય ભક્તિમાં ડૂબેલી છે. મતલબ પ્યોર ડિવોશનલ સર્વિસ, શુદ્ધ ભક્તિ. યોગ મિશ્ર નહીં, કર્મ મિશ્ર નહીં, જ્ઞાન મિશ્ર નહીં, શુદ્ધ ભક્તિની વાત થઈ 8મા અધ્યાયની અંદર, બરાબર. અને 9મા અધ્યાયમાં ભગવાને એ જ સિક્વન્સમાં પરમ ગુહ્ય જ્ઞાન આપ્યું, બરાબર. અને પરમ ગુહ્ય જ્ઞાન આપી અને અંતે ભગવાને કીધું કે મન્મના ભવ મદ ભક્તો, તારું મન મારામાં લગાડી દે, મદ ભક્તો, મારો ભક્ત બની જા, મધ્યાજી મારી પૂજા કર, મામ નમસ્કુરુ, મને નમસ્કાર કર. શું જરૂર છે કઈ કૃષ્ણને નમસ્કાર કરવા વાળાને તૂટો પડ્યો છે? પૂજા કરવા વાળાને કઈ ખોટ પડી છે? બરાબર ને? પ્રેમ કરે છે, પરમ પિતા છે, બરાબર. એકચ્યુઅલી કૃષ્ણ એકી ટસે આપણી સામે જોઈ રહ્યા છે, જીવની સામે. તમને ખબર છે એક નાનું બાળકનો જન્મ થાય અને કાલું ઘેલું બોલતા શીખે તો માની હંમેશા નજર હોય, બરાબર, કે હમણાં બોલશે માં માં. પહેલી વાર જયારે નાનું બાળક માં બોલે ને તો આમ માં આમ ગદ ગદ ફૂલાય છે. માં કીધું જો જો જો, એના કે હસબન્ડ ને બોલાવે, જો જો માં બોલ્યું. હસબન્ડ કે ના નહીં, ઈ માં ને આહ કર્યું, એને માં નથી બોલ્યું, આહ કરે છે. કે ના ના, કે માં ને આહ. ત્યારે ફરીથી માં જો, ક્યારે મને માં કહેશે, ક્યારે માં કહેશે? થાય ને, આવો અનુભવ થયો છે ને જેને, બરાબર, જેમના મેરેજ થયા, માતૃત્વ ધારણ કર્યું, બરાબર, જેમની ઘરે બાળક છે એ લોકોનો અનુભવ ખાસ થયો હશે. બાળક પહેલી વખત માં, પહેલી વખત પપ્પા પપ્પા કહીને બોલો, કેટલો આનંદ આવે. હંમેશા આપણે રાહ જોતા હોય મારું બાળક બોલતા શીખે ને ક્યારે મને પપ્પા કહેશે, ક્યારે મને માં કહેશે. એમ કૃષ્ણ એકી ટસે જોઈ રહ્યા છે આપણી સામે. ક્યારે આપણે કહીશું કૃષ્ણ, ક્યારે કહીશું? જીવ બોલતો નથી ને, ભટકી રહ્યો છે. તો એટલા માટે કૃષ્ણ વારંવાર આવે. અલગ અલગ યુગની અંદર રામ અવતાર તરીકે, કૃષ્ણ વરાહ નરસિંહ કુર્મ, અલગ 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 અવતારો તરીકે ભગવાન આવે
અને આ બધા અવતારો આમ તો ભગવાન કહે છે પરિત્રાણાય સાધુ નામ વિનાશાય છે દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામી યુગે યુગે. પણ આચાર્યો સમજાવે છે કે આ તો ભગવાનનો એક્સટર્નલ ભાવ છે, એક્સટર્નલ. બરાબર ને? પરિત્રાણ સાધુઓનું રક્ષણ કરવા માટે, દુષ્ટોનો નાશ કરવા, ધર્મની સ્થાપના. ખરેખર જોવો તો આ ત્રણેય કામ કરવા માટે કઈ કૃષ્ણ આવવાની જરૂર નથી. સાધુઓની રક્ષા કરવી હોય તો ભગવાનની શક્તિ છે ને, દુર્ગા દેવી. નાર સાધુઓનું રક્ષણ કરી શકાય, શું લાગે તમને? બરાબર, શિવજી. બરાબર, આખા બ્રહ્માંડનો વિનાશ કરી શકે તો અહીંયા બેઠા બેઠા દુષ્ટોનો વિનાશ શિવજી નથી કરી શકતા? કરી શકે છે ને. બરાબર, ભગવાનની માયા દેવી, ભગવાનની શક્તિ, ભગવાનના પાર્ષદો, બરાબર, બધું કરી શકે છે. આ બધું કામ મહેનત થઈ જાય. ધર્મની સ્થાપના કરવામાં કૃષ્ણ સ્વયં નથી આવવું પડતું. તો કૃષ્ણ એક જ વસ્તુ માટે આવે છે. શું કામ આવે છે? એક જ વસ્તુ માટે. ક્યારેક કોઈ ભક્ત એમ કે માં, બરાબર ને, બસ કૃષ્ણ આ રાહ જોઈને બેઠા છે. ક્યારે જીવ એમ કે કૃષ્ણ હું તમારો ને તમે મારા, બસ આટલા માટે કૃષ્ણ રાહ જોઈને બેઠા છે. બરાબર, એટલે ભગવાન એટલા માટે કે છે મન મના ભવ મદ ભક્તો મધ્યાજી મામ નમસ્કાર. હવે નમસ્કાર કરવા હોય, પૂજા કરવી હોય, ભક્તિ કરવી હોય ને મન પણ અર્પણ કરી દેવું હોય ને પ્રભુ, તો તમારા વિશે હજી વધારે જ્ઞાન જોઈશે, તમારી શક્તિઓ હજી વધારે અમારે જાણવી પડશે. ત્યારે આ ભૌતિકતામાં ડૂબેલો જીવ તમારા શરણે આવશે. હું તમને ફરીથી કહું કે 10મો અધ્યાય 11મો અધ્યાય છે એ ખરેખર જે ભગવાનના શુદ્ધ ભક્તો છે ને એને આ અધ્યાયો સાથે કાંઈ લેવા દેવા નથી. કારણ કે આ અધ્યાયમાં ભગવાનનું ઐશ્વર્યના દર્શન થયા છે, ભગવાનની શક્તિના દર્શન થયા છે. બરાબર ને? અલગ અલગ નદીઓમાં હું ગંગા છું, પહાડોમાં હું હિમાલય છું. આગળ 11મા અધ્યાયમાં પ્રેક્ટિકલ પ્રેઝન્ટેશન. બરાબર, ભક્તોને કાંઈ લેવા દેવા નથી. ભગવાનના વિરાટ સ્વરૂપમાં ભક્તોનો કોઈ ઇન્ટરેસ્ટ નથી ને, બિલકુલ. પણ આપણા જેવા જે નવોદિત ભક્તો છે કે જે ભગવાન કૃષ્ણને પૂર્ણ પુરુષોત્તમ માનતા નથી, જે ભગવાન કૃષ્ણને એક સામાન્ય માણસ સમજે છે, અથવા તો એવું માને છે કે ભગવાન નિરાકાર છે, બરાબર, અથવા તો એવું માને છે કૃષ્ણ સામાન્ય સિદ્ધ પુરુષ છે, એનાથી વિશેષ કઈ નથી, ભગવાન તો કોઈક બીજા છે. તો આવા જે લોકો, આપણા જેવા ભૌતિકતામાં અજ્ઞાન અંધકાર તળે ડૂબેલા જે લોકો છે, ખાસ તો એના માટેના આ બે અધ્યાય છે, 10મો અને 11મો અધ્યાય. બરાબર, બાકી ભગવાનના જે શુદ્ધ ભક્તો એને ભગવાનના ઐશ્વર્ય સાથે શું લેવા દેવા? વૃંદાવનમાં તમે જાઓ અને તમે કૃષ્ણની શક્તિઓ વિશે વાત કરો, ત્યાંના વ્રજવાસીઓ, ગોપબાળો, ગોપીઓ, તો એને કોઈ લેવા દે, કોઈ ઇન્ટરેસ્ટ નથી. છે કોઈ ઇન્ટરેસ્ટ ભગવાનની શક્તિ? સાક્ષાત કૃષ્ણ જયારે બધી ગોપીઓ સાથે રાસલીલા કરી રહ્યા હતા અને ભગવાન લીલા કરવા માટે થોડા માટે અદ્રશ્ય થઈ જાય છે, બરાબર, અને જેવા અદ્રશ્ય થાય છે તો ત્યાં એ જ કૃષ્ણ નારાયણ સ્વરૂપે તરત દર્શન આપે છે, ચતુર્ભુજ, શંખ ચક્ર ગદા પદ્મ. બરાબર ને? ખબર છે ને તમને ભાગવતમનો પ્રશ્ન? બરાબર, તો એ દર્શન આપે છે. તો ગોપીઓ કહે છે કે નહીં નહીં, આ નહીં પ્રભુ, અમારા કૃષ્ણ ક્યાં છે? અમને કોઈ ઇન્ટરેસ્ટ નથી. શંખ ચક્ર ગદા પદ્મ, બરાબર, તમે કૌસ્તુભ મણી ધારણ કરતા હોય કે વૈદુર્ય મણીનો મુકુટ ધારણ કરતા હોય, એમાં અમને રસ નથી. અમારે તો અમારો ગોવાળિયો જોઈએ, અમારો કાનો જોઈએ. કોઈ ઐશ્વર્યમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. વ્રજવાસીઓને, ભગવાનના ભક્તોને ભગવાનના ઐશ્વર્યમાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. ભગવાન, કારણ કે એ બધા પ્રેમ ભક્તિમાં ડૂબેલા છે. પણ આપણા જેવા જે છે એના માટે ભગવાન ઐશ્વર્ય પ્રદર્શિત કરે છે. બરાબર, એક જ રાતની અંદર ભગવાન આખી દ્વારકાનું નિર્માણ કરે છે. એક જ રાતની અંદર, તમને ખ્યાલ છે ને? એક જ રાતમાં આદેશ આપે છે, બરાબર, બ્રહ્માજીને, અને એક જ રાતની અંદર કમ્પ્લીટ દ્વારકાધીશ, બરાબર, ભગવાન બિરાજમાન થવા માટે દ્વારકા નગરીનું નિર્માણ થાય. અધ્યાયનું નામ છે વિભૂતિ યોગ, અને જે પિક્ચર આપવામાં આવ્યું છે, કૃષ્ણ બલરામ ઉભા છે, દ્વારકા નગરી છે, અને પાછળથી નારદજી, બરાબર ને, બાય એર આવી રહ્યા છે, દ્વારકામાં લેન્ડ કરી રહ્યા છે. શું કામ અહીંયા દ્વારકાનું પિક્ચર મૂક્યું છે? કારણ કે ચર્ચા કરવી છે વિભૂતિની. વિભૂતિ એટલે શું? પ્રશ્ન પૂછી લો, વિભૂતિ એટલે શું? બોલો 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 બોલો, જેવું આવડે એવું બોલો. હરે કૃષ્ણ પ્રભુજી, જે ભૌતિક જગતમાં આપણે ભગવાનની જે શક્તિઓ જોઈ રહ્યા છીએ, ઐશ્વર્ય, ભગવાનની શક્તિઓ, ઐશ્વર્ય, ભગવાનની શક્તિ, ભગવાનની વિશેષ શક્તિ, ઐશ્વર્ય, બરાબર. બીજા કોઈને કઈ ઉમેરવું નથી ને? ઓકે. આ જગતમાં જે કઈ સ્પેશિયલ જોવા મળે છે, જે કઈ વિશેષ જોવા મળે છે, જે કઈ, બરાબર, શક્તિ જોવા મળે છે, એ બધી ભગવાનનું અલ્ટિમેટ વિભૂતિ છે. બરાબર. તો
દ્વારિકા પણ ભગવાનની એક વિભૂતિ છે, ભગવાનની એક વિશિષ્ટ શક્તિ છે. એક જ રાતમાં દ્વારિકાનું નિર્માણ કર્યું. આજે આપણે લોકો દ્વારિકા જઈએ તો આપણને એમ લાગે કે નાનું એવું દ્વારિકા સિટી છે, બરાબર, સુંદર છે, ગોમતી નદીના કાંઠે 56 સીડીઓ ચડો, સરસ મજાના ભગવાન દ્વારકાધીશના દર્શન થાય, બરાબર. પણ જયારે ધરાતલ ઉપર કૃષ્ણચંદ્ર બિરાજમાન હતા, દ્વારકાધીશ બિરાજમાન હતા, ત્યારે એ દ્વારિકા એનો ઉલ્લેખ છે કે આજનું જે દ્વારિકાથી લઈ અને કચ્છ સુધી દરિયા કિનારે દ્વારિકા ફેલાયેલું હતું, વિશાળ દ્વાર. તમે વિચાર તો કરો કે ભગવાનના 16,108 રાણીઓ, બરાબર, એમના મહેલ, 16,108 રાણીઓ, બધાને 10-10 દીકરાઓ હતા, બરાબર, એમના ભવનો, એક એક દીકરી બધાને એમના ભવનો. એના સિવાય 16,108 રાણીઓ, એમના 10 દીકરા, એક દીકરી, એ બધાના સેવકો, બરાબર, એ બધાના સખાઓ, મિત્ર, સેવકો, આ બધા માટેના ભવનો, અને એના સિવાયની બજારો, શોપિંગ મોલ, અને આના સિવાયના બીજા ત્યાં યાદવો તો હતા જ, જે મથુરામાંથી ભગવાને રાતોરાત, બરાબર, બધાને લઈ આવ્યા હતા. તો આ બધા યાદવોના ઘર તો ખરી જ, મહેલો ખરી. તો તમે વિચાર કરો કે કેટલા વિશાળ ભવનો હશે દ્વારકામાં એ સમયે. કલ્પનાની બહાર છે, બરાબર. એક સમયે નારદજી આવે છે, અને એ જયારે દ્વારિકામાં આવે છે, દ્વારિકાના દર્શન કરે છે, નારદજી પોતે મોહિત થઈ જાય છે. નારદજી વર્ણન કરે છે કે દેવી દેવતાઓ સ્વયં આ દ્વારિકાના જે ઐશ્વર્યથી મોહિત થાય, સુખ સૌંદર્યથી મોહિત થાય, કારણ કે સ્વર્ગમાં પણ જે નહોતું એવું સૌંદર્ય દ્વારિકાની અંદર. સ્વર્ગ ઝાખું પડતું હતું. ભૌતિક જગતમાં સૌથી સારી જગ્યા એવું કહેવાય તો કે સ્વર્ગ, તો કે સ્વર્ગ ઝાખું પડતું હતું દ્વારિકાની સામે, બરાબર. અને નારદજી જયારે એક પછી એક મહેલમાં જોવે છે, ત્યારે બધા જેટલા રાણીઓ મહારાણીઓ છે, બધાની સાથે કૃષ્ણ પોતાના સેપરેટ છે, એક એક કૃષ્ણ બધાના પ્રશ્ન, બરાબર. તો આને કહેવાય ભગવાન. છતાં પણ લોકો ભગવાન કૃષ્ણને ભગવાન તરીકે સ્વીકારતા નથી. આજે પણ તમે જાઓ, બરાબર, સુંદર મજાનું દ્વારિકાધીશનું મંદિર છે, એ ભગવાનના પ્રપૌત્ર, ભગવાનના પુત્ર પ્રદ્યુમ્નજી, પ્રદ્યુમ્નજીના પુત્ર અનિરુદ્ધજી, ને અનિરુદ્ધજીના પુત્ર વજ્રનાથજી, વજ્રનાથજી દ્વારા નિર્માણ પામેલું એ દ્વારકાધીશનું મંદિર છે. કોઈ સામાન્ય માણસ દ્વારા બનાવેલું નથી. વજ્રનાથજી ભગવાનની વંશમાં આવેલા મહાન રાજા, વજ્રનાથ પછી આગળ રાજા બન્યા. મથુરા એમને સોંપવામાં આવ્યું હતું વજ્રનાથજીને, બરાબર. તો મથુરા અને વૃંદાવનની અંદર પણ વજ્રનાથજીએ 4 દેવ અને 4 મહાદેવની સ્થાપના પણ ત્યાં કરી છે. એટલે ઇસ્કોનના ભક્તો જયારે પણ વૃંદાવન જાય ત્યારે હંમેશા સપ્ત દેવાલય, 4 દેવ, 4 મહાદેવના દર્શન હંમેશા કરે. ગોપેશ્વર મહાદેવ છે, કામેશ્વર મહાદેવ છે, ચક્રેશ્વર મહાદેવ છે, બરાબર. તો હંમેશા 4 મહાદેવના દર્શન, 4 દેવના દર્શન, સપ્તદેવ, કારણ કે એ 4 દેવ અને 4 મહાદેવની સ્થાપના વજ્રનાથજી ભગવાનના સંતાન દ્વારા થયેલી સ્થાપના છે, બરાબર, ભગવાનની વિભૂતિ છે. ઓકે, તો આજે જે આપણે ચર્ચા કરવા જઈ રહ્યા છે અધ્યાય વિભૂતિ યોગ, ભગવાનનું ઐશ્વર્ય. અધ્યાયને અલગ અલગ 4 વિભાગમાં વહેંચવામાં આવ્યો છે, બરાબર. શરૂઆતમાં ભગવાન બધાના સ્ત્રોત છે એની વાત કરે છે વિભૂતિમાં. પછી ભગવદ્ ગીતાનું સાર, એટલે કે આ અધ્યાયની એક વિશેષતા છે, મેં આની પહેલા કીધું છે. શું છે આ અધ્યાયની અંદર એવું વિશેષ શું છે જે 18માંથી એક પણ અધ્યાયમાં નથી? ચતુશ્લોકી ગીતા ચતુશ્લોકી ગીતા. ક્યાંથી ચાલુ થાય ચતુશ્લોકી ગીતા? 10.8 થી 11. 10.8. કેવી રીતના યાદ રખાય? 108. 108. આપણે જે માળા જપમાલા જે જપ કરીએ ને એમાં 108 પારા હોય, બરાબર. 108, 108, એમાં 10 પછી પોઈન્ટ મૂકી દેવાનું, એટલે શું થઈ જાય? 10.8. એટલે સિમ્પલ. અડધી રાત્રે ઉઠીને તમને કોઈ પૂછે કે ભાઈ ભગવદ્ ગીતામાં ચતુશ્લોકી ગીતાના શ્લોક ક્યાં, બરાબર, અડધી રાત્રે તમે કહી શકો ભાઈ 10.8. સિમ્પલ. 108 આપણા મણકા છે, બરાબર, આપણે બીડ બેગમાં જે આપણે માળા છે એમાં. ઓકે, 108, 10.8, સિમ્પલ. 10.8, 9, 10 ને 11 ચતુશ્લોકી ગીતાના 4 શ્લોક છે, ખૂબ જ મહત્વના છે. 4 શ્લોકની અંદર ભગવાન બધું જ સમજાવી દે છે, બરાબર. એટલે જો ભગવદ્ ગીતાના શ્લોકો કંઠસ્થ કરવાની શરૂઆત કરવી હોય તો એ 4 શ્લોકથી કરી શકાય. 10.8 થી શરૂઆત કરી શકાય. તમને બધાને શ્લોક આવડવા જોઈએ. હમણાં હું તમને બધાને બોલાવડાવીશ જયારે 10.8 પહોંચશું ત્યારે, બરાબર ને? જેને આવડે એ લોકો એન્ડ્રેસ કરજો. 4 આવડે તો 4 બોલવાના છે, પણ જોયા વગર, બુક ખોલીને નહીં, જોઈને જોયા વગર બોલો. ઓકે, તો આગળ વધીએ. પહેલા શ્લોકની અંદર ભગવાન કહે છે, શ્રી ભગવાન ઉવાચ. ફરીથી તમને યાદ દેવડાવી દઉં, જ્યાં કૃષ્ણ બોલે છે ત્યાં
શ્રી ભગવાન ઉવાચ. કારણ કે ભગવાનની વ્યાખ્યા પરાશર ઋષિએ આપણને આગળ આપી. પરાશર તેની અંદર શું આપી? ભગવાનની વ્યાખ્યા શું છે? શું છે? ષડ ઐશ્વર્યથી પરિપૂર્ણ. ષડેશ્વરથી પરિપૂર્ણ હોય. કયા કયા ષડૈશ્વર્ય? કયા કયા ષડૈશ્વર્ય? ત્યાગ, શક્તિ, સુંદરતા, શક્તિ, સૌંદર્ય, વૈરાગ્ય, વૈરાગ્ય, યશ, જ્ઞાન, જ્ઞાન, જ્ઞાન. બાકી રહ્યું કઈ? ના રહ્યું? આવી ગયું ને બધું? ત્યાગ, સમૃદ્ધિ, ત્યાગ, ત્યાગ, શક્તિ, સમૃદ્ધિ ને ત્યાગ, જ્ઞાન, ઐશ્વર્ય, ખ્યાતિ, સૌંદર્ય ને વૈરાગ્ય અને સુંદરતા. ત્યાગ. બરાબર. ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય યશસામ શ્રેય. બરાબર. એ વાળો શ્લોક આપણે જોયો તો બીજા અધ્યાયની અંદર. બરાબર. તો ભગવાન ષડ ઐશ્વર્યથી પરિપૂર્ણ હોય એને ભગવાન કહેવાય. જો બીજા બધા પાસે થોડું થોડું ઐશ્વર્ય હોય, આમાંથી એકાદું કોઈક પાસે હોય, કોઈક પાસે ત્યાગ હોય, કોઈ પાસે સમૃદ્ધિ હોય, કોઈ પાસે શક્તિ હોય, કોઈ પાસે ખ્યાતિ હોય, પણ 100% સંપૂર્ણપણે બરાબર જેનામાં હોય એ કૃષ્ણ છે. બરાબર. એટલે એને ભગવાન કહેવામાં આવે છે. સર્વ આકર્ષક, જે સર્વ આકર્ષક હોય એને ભગવાન કહેવાય. કૃષ્ણના અર્થ થાય છે, કૃષ્ણ જે શબ્દ છે એનો અર્થ છે સર્વ આકર્ષક, બધાનું મન મોહી લે. બરાબર. સર્વ આકર્ષક. પહેલા શ્લોકની અંદર ભગવાન કહે છે, પૂર્ણ પુરુષોત્તમ કૃષ્ણ બોલ્યા, હે મહાબાહો અર્જુન, વળી સાંભળ, તું તો મારો પ્રિય સખા છે. હું તારા હિતાર્થે એવું જ્ઞાન પ્રદાન કરીશ કે અગાઉ સમજેલા જ્ઞાનથી શ્રેષ્ઠ છે. કારણ કે આ જ્ઞાન આગળ આવ્યું. વિભૂતિ યોગના 14 વિભૂતિ આગળ ચર્ચા ભગવાને કરી છે. કયા અધ્યાયમાં? 7મા અધ્યાયમાં 14 વિભૂતિ ત્યાં પણ આપી. 8 થી લઈને 12 શ્લોક તમે જુઓ 7મા અધ્યાયના. રસો હમપસુ કોંતેય વાળા જે શ્લોક છે, પાણીમાં હું સ્વાદ છું, સૂર્ય ચંદ્રનો હું પ્રકાશ છું, બુદ્ધિશાળીની બુદ્ધિ છું, તપસ્વીઓનું તપ છું, બરાબર, બધા લોકોનું જીવન છું. આ બધી ચર્ચા થઈ, એ પણ ભગવાનની વિભૂતિ જ હતી. પણ એના કરતા પણ વધારે શ્રેષ્ઠ, કારણ કે અહીંયા હજી ભગવાન એ જ વિભૂતિને વધારે ડિટેલમાં આપી રહ્યા છે. એટલે અર્જુનને કહે છે, સાંભળ હે મારા પ્રિય સખા. ખૂબ સરસ શબ્દ છે આ શ્લોકની અંદર, પ્રિય માણાય. અર્જુનને કૃષ્ણ એમ કે છે કે અર્જુન, પ્રિય માણાય, યુ આર માય ડિયર ફ્રેન્ડ. અત્યારે કહેતા હોય ને, યુ આર માય ડિયર ફ્રેન્ડ. અહીંયા અર્જુનને કૃષ્ણ એમ કે છે, અર્જુન યુ આર માય ડિયર ફ્રેન્ડ. ને લોકો એમ કહેતા હોય કે અર્જુન ડરપોક હતા, કે અર્જુન સામાન્ય માણસ હતા. જે કૃષ્ણના અંગૂઠાનું ધ્યાન ધરતા ઋષિ મુનિઓ હજારો વર્ષ તપશ્ચર્યા કરે તો પણ એ પ્રાપ્ત નથી થતા. બરાબર. જે કૃષ્ણના શરીરમાંથી નીકળતું તેજ બ્રહ્મ જ્યોતિ, એની ઉપાસના કરનારા જ્ઞાનીઓ યોગીઓ હજારો વર્ષો તપશ્ચર્યા કરે, એના દર્શન નથી થતા. અને એ કૃષ્ણ અર્જુન એમ કે છે કે અર્જુન યુ આર માય ડિયર ફ્રેન્ડ, પ્રિય માણાય. અને લોકો એમ કે અર્જુન સામાન્ય જીવ હતા. વિચારી શકો છો કે અર્જુન કોણ છે? સમજી શકો છો? બરાબર. અર્જુન મહારાજ કોણ છે? બરાબર. તો સરસ મજાનો પ્રસંગ છે. બાજુમાં કૃષ્ણ બેઠા છે બેડ ઉપર, અને અર્જુન ઉભા છે, અને દુર્યોધન બાજુમાં બેઠા છે. સરસ મજાનો પ્રસંગ. એકચ્યુઅલી મહાભારતનું યુદ્ધ ડિક્લેર થયું અને મારો આવે છે દમયંતી માતાજીના. જય કૃષ્ણ. તમારો માઇક બંધ કરી દેજો પ્લીઝ. તો કુરુક્ષેત્રનું યુદ્ધ ડિક્લેર થયું, પણ બલરામજીએ કહી દીધું કે કૃષ્ણ આપણે આમાં પડવું નથી, કારણ કે બે બાજુ આપણા રિલેટિવ છે. કુંતી મહારાણી ફોઈ હતા ને, બરાબર. તો કે આમાં આપણે પડવું નથી. બરાબર. આપણે આમાં બહુ ઊંડા નહીં ઉતરીએ. બરાબર. આ લોકોને જે કરવું હોય કરવા દો. કૃષ્ણ કે કાંઈ વાંધો નહીં, મોટા ભાઈ હતા. આ વખતે તો મોટા ભાઈ હતા એટલે માનવું પડે, કારણ કે રામા અવતારમાં નાના ભાઈ હતા, કઈ હાયલું નહોતું લક્ષ્મણજીનું. બરાબર ને. એટલે રામા અવતારની અંદર જયારે રામચંદ્રજીનો વનવાસ થયો અને ખૂબ યાતનાઓ, મતલબ ભગવાનને કોઈ યાતના ના હોય, પણ સ્વાભાવિક છે કે ભક્તની એવી લાગણી હોય, લક્ષ્મણજીની એવી લાગણી હતી કે પ્રભુ તમે આ વનવાસ ના ભોગવો. બરાબર. પણ નાના હતા તો બોલી નહોતા શકતા, અને રામચંદ્રજી મોટા હતા, કહી નહોતા શકતા. ત્યારે એ લીલાઓ પૂરી થઈ પછી લક્ષ્મણજી રામચંદ્રજીને કહે છે, પ્રભુ આ વખતે તો બરોબર છે, નાનો ભાઈ બનાવ્યો છે, પણ નેક્સ્ટ લીલા થાય ને તો હું નાનો નહીં બનું, મોટો બનાવો હોય તો જ આવીશ, નહીં તો નહીં આવું. બરાબર. કૃષ્ણ કે કાંઈ વાંધો નહીં, નેક્સ્ટ ટાઈમ મોટા બનજો તમે. ત્યારે એ જ લક્ષ્મણ આગળજી દાઉજી બનીને આવે, મોટા ભાઈ બલરામજી બનીને આવે છે. બરાબર. અને બલરામજી જયારે આવે છે, એક કામ કરીએ, હું આ માઇક બધાને કમ્પ્લીટલી પરમેનન્ટ બંધ કરી દઉં તો હવે કરો ચાલુ.
ટ્રાય કરવો જોઈએ. થાય છે? નહીં થાય. હવે તમારે જવાબ આપવો હોય તો તમારે આમ હેન્ડ રેસ કરવો પડશે. હવે હું એકલો બોલીશ, કોઈ નહીં બોલે વચ્ચે. હરી બોલ. તો એકચ્યુઅલી લિંક તૂટી જાય, બીજું કોઈ પ્રોબ્લેમ નથી. તો દાઉજી આ વખતે મોટા હતા, બરાબર ને? એટલે માનવું પડે, કૃષ્ણનું મોટા ભાઈનું તો માનવું પડે. એટલે આ વખતે દાઉજી કે નહીં નહીં, આપણે યુદ્ધ નહીં લડીએ. કૃષ્ણ કે કાંઈ વાંધો નહીં. પછી કૃષ્ણ એમ કહે છે કે એક કામ કરીએ ને, યુદ્ધ ના લડીએ તો કાંઈ નહીં, ખાલી મારો ભક્ત અર્જુન છે, હું કેવી રીતના એને છોડી શકું એકલો? બરાબર ને? મારો પ્રિય મિત્ર છે, મારો ભક્ત છે, એકલો ના છોડી શકું ને. મેં વચન દીધું છે કે મારા ભક્તનું હંમેશા, બરાબર, મારું નામ બીજું અચ્યુત છે. કૃષ્ણ, મારું નામ અચ્યુત છે, તો હું મારા ભક્તોની વહારે જવામાં, સેવા કરવામાં હું ચૂકતો નથી, એટલે તો મારું નામ અચ્યુત છે. અને તમે એમ કહો કે નહીં, આપણામાં નહીં પડે, અર્જુનનું જે થવું એ થાય, યુધિષ્ઠિરનું જે નહીં પ્રભુ, એવું તો નહીં થાય. દાઉજી, એવું નહીં થાય. બરાબર. તમે એમ કહો કે ભલે હું શાસ્ત્ર નહીં ઉપાડું, આપણે એક્ટિવલી પાર્ટિસિપેટ ના થઈએ, કાંઈ નહીં, સારથી બનું. દાઉજી કે વાંધો નહીં, જેમ કરવું એમ કરો. દાઉજી તો નીકળી ગયા યાત્રા ઉપર. આપણે આમાં કઈ પડવું જ નથી. બાકી દાઉજી એકલા કાફી હતા યુદ્ધમાં, બીજા કોઈની જરૂર નથી. દાઉજી નીકળી ગયા, બરાબર. અને જયારે ખબર પડી દુર્યોધન અને અર્જુનને કે ભાઈ કૃષ્ણ છે એ હેલ્પ કરવાના છે, તો બંને ગયા, બરાબર. અને એવું હતું કે ભાઈ જે પેલા પહોંચે અને નજર પેલી પડે તો સ્વાભાવિક છે કે એને મનોવાંછિત વસ્તુ મળશે, બરાબર. તો દુર્યોધન પેલા પહોંચી ગયા, કૃષ્ણ સૂતા હતા અને બાજુમાં ભગવાનનું સિંહાસન પડેલું હતું. તો દુર્યોધન સિંહાસન ઉપર જઈને બેસી ગયા, બરાબર. અર્જુન પહોંચ્યા તો અર્જુને જોયું કે ભાઈ ભગવાન તો સૂતા છે, તો ભગવાનના પગ આગળ, ચરણ કમળ આગળ નીચે બેસી ગયા. હવે એવું નહોતું કે ભગવાનના ઘરમાં બીજું સિંહાસન નહોતું એ રૂમની અંદર, બરાબર. આપણે લોન લઈને મકાન નાનું એવું બનાવ્યું હોય, તેમાં આપણે 5 પ્લાસ્ટિકની ખુરશી રાખી હોય, તો આ ભગવાનનું ઘર છે, તેમાં કેટલા બધા સિંહાસન હોય, એમાં કોઈ શંકાને સ્થાન નથી. પણ અર્જુન બેઠા નહીં બીજા સિંહાસન ઉપર, નીચે બેઠા. દુર્યોધન ભગવાનના સિંહાસન ઉપર ચડીને બેસી ગયા, ભગવાનના માથા આગળ, બરાબર. ભગવાનની જેવી આંખ ખુલી, સ્વાભાવિક છે કે આંખ ખુલે તો નજર સામે પડે ને, કોઈ વ્યક્તિ ઉઠે તો આમ કઈ રાશું તો જોવે નહીં, બરાબર. તો જોયું કે ભગવાનની નજર પેલા અર્જુન ઉપર પડી. અર્જુન બેઠા હતા, ભગવાન ઉઠ્યા અને ભગવાન કહે છે કે યસ, મારી નજર પેલા અર્જુન ઉપર પડી, તો પેલું જે હક છે અર્જુનનો છે માંગવાનો, બરાબર. તમારી પાસે 2 ઓપ્શન છે, કાં તો મારી ચતુરંગી સેના, બરાબર, નારાયણી સેના, અથવા તો બીજો ઓપ્શન તમારી પાસે એ છે કે ભાઈ, બરાબર, હું નિશસ્ત્ર. 2 માંથી એક શું જોઈએ, તમે બંને નક્કી કરો, બરાબર. પણ ચાન્સ પેલો હું અર્જુનને આપીશ. દુર્યોધનને જયારે આ ખબર પડી ને કે પેલો ચાન્સ તો અર્જુનને ગયો, તો દુર્યોધનને એમ થયું કે આ તો ગયા કામ, આપણે તો ધર્મનો ધક્કો થયો. હમણાં અર્જુન એમ કહે છે કે ભાઈ તમારી નારાયણ સેના આપી દો, મારે નિશસ્ત્ર કૃષ્ણને લઈ જઈને શું કરવાનું? લડવાના નથી તો એને લઈ જઈને શું કરવાનું? દુર્યોધન કે, બરાબર. તો ભગવાને અર્જુનને કીધું કે અર્જુન માગ, પેલો ચાન્સ તારો. અર્જુન કે પ્રભુ તમે. ભગવાન કે મગજ તો ઠેકાણે છે ને, બધું બરાબર ને? શસ્ત્ર ઉપાડવાનું નથી, યુદ્ધ કરવાનું નથી, ખાલી આવીશ, ખાલી થોડું ઘણું ગાઈડન્સ આપીશ, એના સિવાય બીજું કાંઈ નહીં. પ્રભુ કાંઈ વાંધો, તમે સાથે ઉભા છો તો બહુ થઈ ગયું, પતી ગયું, બરાબર. આ પ્રસંગ ઉપરથી ખબર પડે કૃષ્ણ બધાની ઈચ્છા પૂરી કરે છે. દુર્યોધન શું ઈચ્છા લઈને આવ્યા હતા? સેના જોઈએ છે, મળી ગઈ ને. અર્જુન શું ઈચ્છા લઈને આવ્યા હતા? ભગવાન જોઈએ છે, મળી ગઈ ને, બરાબર. ભગવાન આગળ કીધું તું કોઈનો પક્ષપાત નથી કરતું. લાગે છે આ પ્રસંગ ઉપરથી કૃષ્ણ કઈ પક્ષપાત કરતા હોય? બિલકુલ, બરાબર. ભગવાન અસુરોને પણ આપે છે, જેમાં અહીંયા અસુર જ છે ને દુર્યોધન, તો એને પણ મનોવંચિત વસ્તુ આપી, બરાબર. આ પ્રસંગ ઉપરથી એક વસ્તુ એ ખબર પડે કે અસુરોને હંમેશા ભગવાનની શક્તિમાં રસ હોય, અને જે ભગવાનના ભક્તો છે એને ભગવાનમાં ઇન્ટરેસ્ટ હોય, ભગવાનની શક્તિમાં રસ નથી. દુર્યોધન અસુર છે, બરાબર, એને રસ છે ભગવાનની શક્તિમાં, ભગવાનની સેનામાં, બરાબર. અને અર્જુન ભક્ત છે, એને બરાબર પ્રેમ છે ભગવાન સાથે, શક્તિમાન સાથે. શક્તિમાન ભેગા છે તો શક્તિ તો એની સાથે છે, કોઈ સમજી નથી શકતું ને. માગવું ને શું, 1-2 ગામડા માગે, 5 ગામડા માગે, નારાયણ છે, સાક્ષાત નારાયણ ના માગી લઈએ, બરાબર ને? સાક્ષાત ડાયરેક્ટ કૃષ્ણ. પછી એમાં બધું આવી ગયું. કૃષ્ણને માગો તો બધા દેવી દેવતાઓ આવી ગયા, લક્ષ્મીજી આવી ગયા, અનંત બ્રહ્માંડો આવી ગયા, આધ્યાત્મિક જગત, ભૌતિક જગત, બધું કમ્પ્લીટ ફૂલ પેકેજ, બરાબર. એટલે ભક્તો જે સોદો કરે છે એમાં ખોટનો સોદો નથી હોતો, ડાયરેક્ટ કૃષ્ણ જ માગી લેવાના, બરાબર. તો આ પ્રૂવ કરે છે, આ જે પ્રસંગ છે એ પ્રૂવ કરે છે કૃષ્ણ શું કામ અર્જુનને કહે છે પ્રિય માણાય. એમનેમ નથી કહેતા ને, એમનેમ નથી કહેતા પ્રિય માણાય. એની પાછળ ઘણા બધા અર્જુનના
ભગવાન પ્રત્યેના પ્રેમ દર્શાવતા પ્રસંગો છે. એક વખત દુર્યોધન ભગવાનને કહે છે, પ્રભુ તમે અર્જુન આટલો બધો પ્રેમ કરો છો, એ તમારા ભાઈ થઈને અમે તમારા ભાઈ જ છીએ, બરાબર, આટલો ભેદભાવ કેમ? પ્રભુ કે હું ભેદભાવ તો કઈ કરતો નથી, છતાં પણ તારે જાણવું હોય કે અર્જુનને હું સ્પેશિયલ શું કામ પ્રેમ કરું છું, ચાલ મારી સાથે. અને લઈ ગયા મહેલમાં. અર્જુન ઊંઘમાં છે, સૂતા છે, અને ઊંઘમાં કૃષ્ણ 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 કૃષ્ણની આરતી પૂજા, કૃષ્ણને પ્રેમ ઊંઘમાં ચાલુ છે. થોડુંક આપણને નવાઈ લાગે કે આવું થોડું હોય ઊંઘમાં. પણ હમણાં જ એક પ્રસંગ આપણે બધાએ જોયો. હિઝ હોલીનેસ ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ છે, નિત્ય લીલા પ્રવિષ્ટ થયા. ઇસ્કોનના મહાન આચાર્ય શીલ પ્રભુપાદજીના એકદમ પ્રિય શિષ્ય. બરાબર, ભારતમાં ઇસ્કોનની શરૂઆત કરવામાં સૌથી મોટો ફાળો હોય તો હિઝ હોલીનેસ ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ અને હિઝ હોલીનેસ જયપ્રતાપ સ્વામીજી મહારાજ. બરાબર, તો હમણાં એનો વિડીયો વાયરલ થયો તો ઊંઘમાં એ મંગલા આરતી કરતા હતા. ઊંઘમાં, પોતે ભર ઊંઘમાં છે, ગાઢ નિંદ્રામાં છે, અને એ ભગવાનને ઊંઘમાં દીપ અર્પણ કરે છે. બરાબર, ઘંટડી વગાડે છે, હાથ ધ્રુજે છે ઊંઘમાં. આ છે ભગવાન પ્રત્યેનો પ્રેમ. બરાબર, તો વિચાર કરો, ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજનો આટલો પ્રેમ હશે તો અર્જુનનો કેટલો પ્રેમ હશે કૃષ્ણ પ્રત્યેનો? બરાબર, એટલે એ જે પ્રસંગ ભાગવતમાં વર્ણન આવે છે કે ઊંઘમાં, બરાબર, અર્જુન કૃષ્ણ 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 કરે છે. ઘણી વાર આપણે ભૌતિકતામાં આપને કે આ થોડુંક વધારે પડતું લાગે છે, પણ હમણાં જે પ્રસંગ છે આપણે જોયો, બરાબર, આપણે એનો વિડીયો જોયો, ત્યારે એમ લાગે કે ના ના ના, આ વધારે પડતું નથી, ખરેખર આ છે. બરાબર, એટલે જ આ આચાર્યો શું કામ આવે છે? આચાર્યો એટલા માટે જ આવે કે આવી રીતના આપણી શ્રદ્ધા ભગવાનમાં અને એના ભક્તોમાં આપણી દ્રઢ થાય. બરાબર, ભગવાનની વિભૂતિ છે. જે કઈ આચાર્ય હોય, પ્રભુપાદ આવે, અત્યારે પણ જે પ્રભુપાદના છે, એ ભગવાનની વિભૂતિ છે. બરાબર, તો એટલા માટે કૃષ્ણ કહે છે પ્રિય માણાય, એમનામ નથી કહેતા. અર્જુનને ખૂબ પ્રેમ કરે છે. અર્જુન એ પ્રેમને પુરવાર પણ કરે છે જયારે જયારે જરૂર પડે છે ત્યારે. બરાબર, યુદ્ધ ભૂમિ ઉપર અર્જુનના પ્રિય પુત્ર અભિમન્યુ, બરાબર, એ ધામમાં ગયા, નિત્ય લીલા પ્રવેશ થયા ત્યાં ફરીથી. બરાબર, અર્જુને એક વખત કમ્પ્લેન કરી હોય એવો કે શ્લોક તમને મળતો હોય તો મને બતાવજો ભગવાનને, ભાગવતમમાં કે મહાભારતમાં. અર્જુને કોઈ કમ્પ્લેન નથી કરી કૃષ્ણને, તમે તો ભગવાન છો, તમે તો નારાયણ છો, મારી બાજુમાં ઉભા છો, મારો પ્રિય પુત્ર અભિમન્યુનો વધ થઈ ગયો. આવું કઈ રીતના બને? કુંતી મહારાણીએ કોઈ એવી ફરિયાદ કરી હોય કૃષ્ણને, એવો કોઈ શ્લોક હોય તો બતાવો. ઉલટાનું કુંતી મહારાણી તો ભાગવતમની અંદર એમ કહે છે કે હજી મને વધારે વિપદ આપો, દુઃખ આપો. આ ભગવાનના ભક્તોનો ભાવ છે. સંપૂર્ણ 110% વિશ્વાસ છે કૃષ્ણ ઉપર. કૃષ્ણ મારા માટે જે કઈ કરે છે બધું બરાબર છે. ના, આપણું હાલત તો એવી છે કે ગુડી ગુડી ટાઈમ હોય તો સરસ ભક્તિ થાય, પણ જો એમાં જરા કઈક પડતી થઈ, સારો એવો જો તાવે આવી ગયો ને, તો આપણે પેલી કમ્પ્લેન કૃષ્ણને કરીએ કે આખા જગતમાં બીજું કોઈ ના મળ્યું, હું જ મળ્યો તમને. બીમાર થવા માટે હું જ મળ્યો હતો, તાવ આવવા માટે હું જ મળ્યો હતો. આપણી ભક્તિનું આ લેવલ છે. જયારે ભગવાનના મહાન ભક્તો હોય, જીવનની મોટામાં મોટી વિપત્તિમાં હંમેશા એવું માને કે નહીં, કૃષ્ણની મારા ઉપર કૃપા છે. બરાબર, કારણ કે પાપનો પહાડ કરીને બેઠો છો હું તો. બરાબર, એમાંથી રાયના દાણા બરાબર પનિશમેન્ટ મને મળી રહી છે, કારણ કે મારા ભગવાન મારી બાજુમાં ઉભા છે. આ હંમેશા ભાવ હોવો જોઈએ આપણો. ઓકે, તો બીજા શ્લોકની અંદર કૃષ્ણ કહે છે કે મારી ઉત્પત્તિ કે ઐશ્વર્યને કોઈ દેવતાઓ જાણતા નથી, ઋષિઓ જાણતા નથી, કારણ કે દેવતાઓ, દરેક બધા જ દેવતાઓ અને ઋષિઓનો હું સ્ત્રોત છું, બધાનો પિતાજી હું છું. આપણા ઘરમાં 110 વર્ષના દાદા હોય તો દાદાનો જન્મ કેવી રીતના થયો હતો, ક્યાં થયો હતો, દાદા ભણવા ગયા હતા કે નહીં, સ્કૂલે જઈને શું કર્યું, આપણને ખબર નથી હોતી, પણ દાદા આપણને કહે. બરાબર, દાદા આપણને કે, આપણા પપ્પા આપણને એમ કે ભાઈ દાદા આ રીતના થતો, પણ દાદાને બધાની ખબર હોય ને. દાદાના આખા ઘરમાં બધાની ખબર હોય, કયા ફુવા કેવા હતા ને કયા માસા કેવા, બધાની બધી ખબર હોય દાદાને. એમાં કૃષ્ણ બધા વિશે જાણે છે, પણ દેવતાઓ અને મહર્ષિઓ પણ કૃષ્ણને જાણી શકતા નથી. અઘરું છે. બરાબર, પણ ભગવાનના પરમ ભક્તો આવે, આચાર્ય આવે, આપણને સમજાવે તો આપણે ભગવાન વિશે જાણી શકીએ છીએ. તો મનુષ્યમાં માત્ર તે જ મોહ રહિત અને સમસ્ત પાપોથી મુક્ત છે. પાપોથી મુક્ત થવું હોય અને આ જગતના મોહ, દ્વંદ્વ, સુખ અને દુઃખ, બરાબર, ઈર્ષા, દ્વેષ, આ મોહના મુખ્ય બે વાદળ છે. બરાબર, ઈર્ષા અને દ્વેષ. આગળ તમે ભક્તિ શાસ્ત્રીમાં આવશો ત્યારે એ જે વાદળમાંથી બહાર નીકળવું હોય ને, ત્યારે એક જ વસ્તુની જરૂર પડે, તમારે કૃષ્ણને અજન્મા છે, કૃષ્ણ અનાદિ છે અને સર્વ ગ્રહ મંડળોના સ્વામી છે, આ જાણવું પડે. આગળ આ વસ્તુ વારંવાર આવે છે. ચોથા અધ્યાયથી ભગવાન કહેતા આવે છે,
અજો અપી સન્નવયાત્મા ભૂતાનામ ઈશ્વરો અપી સન પ્રકૃતિમ સ્વામધિષ્ઠાય સંભવામી આત્મ માયયા. ત્યાં પણ કીધું હતું ને કે મારો કોઈ જન્મ નથી, અજો. અહીંયા પણ ફરીથી કૃષ્ણ કહે છે યો મામ અજ, મારો કોઈ જન્મ નથી. છતાં પણ લોકો સમજી નથી શકતા કૃષ્ણનો જન્મ 5000 વર્ષ પહેલા થયો. કહેતા હોય ને, ગમે એને વાત કરો, ગમે એને પૂછો, એક જ ચર્ચા છે, કૃષ્ણનો જન્મ 5000 વર્ષ પહેલા થયો. બરાબર. સમજી નથી શકતા કે કૃષ્ણ કોણ છે, રામચંદ્રજી એનો કોઈ જન્મ નથી. બરાબર, કોઈ જ જન્મ. ભગવાન કહે છે તમારે પાપોમાંથી મુક્ત થવું હોય, મોહરહિત થવું હોય, અજન્મા અનાદિ, મતલબ મારો કોઈ આદિ છે નહીં, મારી પહેલા કોઈ હતું જ નહીં, કૃષ્ણ પહેલા કોઈ નહોતું, નોબડી, કોઈ જ નહીં, કૃષ્ણ પહેલા કોઈ, અનાદિ, અને સર્વ ગ્રહ મંડળના સ્વામી. આગળ આપણે ગોલોક ચાર્ટ આપણે ભણ્યા. બરાબર. એક બ્રહ્માંડમાં 14 લોક, ઉપર સદાશિવ લોક છે, શિવજીનું લોક છે, એના સિવાય અલગ અલગ ઘણા બધા અનંત બ્રહ્માંડો. બરાબર. વૈકુંઠના કેટલા બધા ગ્રહો, આ બધા જે કઈ લોક છે એના એકમાત્ર સ્વામી છે. આગળ પણ આવ્યું હતું, ભોક્તારામ યજ્ઞ તપસા સર્વ લોક મહેશ્વરમ. અહીંયા ફરીથી કૃષ્ણ કહે છે લોક મહેશ્વરમ, યો મામ અજમનાદિમ ચ વેતિ લોક મહેશ્વરમ. શું કામ વારંવાર કેવડાવે છે કૃષ્ણ? કારણ કે આપણા ચેતનામાં આ વસ્તુ છે ને, આપણે સમજી નથી શકતા, તો કૃષ્ણ રિવાઇન્ડ કરાવે. તમે સમજી લો, બરાબર, કે માલિક હું છું. આ સમજશો તો તમે આવી શકશો, નહીતર કઈ રીતના આવી શકશો? બરાબર. સર્વ લોક મહેશ્વરમ. બાજુમાં માતા દેવકી ગર્ભવતી છે અને એના ગર્ભની અંદર કૃષ્ણ છે. ક્યારેક સમય મળે તો કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ બુક, મેં તમને આની પહેલા વાત કરી હતી કે પ્રભુપાદે સરસ મજાની બુક લખી છે. પ્રભુપાદને એવું હતું કે ભાઈ કદાચ આખું ભાગવતમ પૂરું ના કરી શકું, મારું પેલા શરીર જો છૂટી જાય તો આખા ભાગવતમનું મુખ કમળ એટલે દસમ સ્કંદ છે, દસમ સ્કંદની લીલાઓ છે. તો એને સિમ્પ્લિફાઈડ કરીને હું લોકોની સામે રજૂ કરું કે જેથી લોકો વાંચીને કૃષ્ણને પ્રેમ કરી શકે. એ બુકની અંદર બીજા નંબરનું જે ચેપ્ટર છે કૃષ્ણ પૂર્ણ પુરુષોત્તમ, એમાં બીજા નંબરનું ચેપ્ટર છે દેવતાઓની પ્રાર્થનાઓ. બરાબર. જ્યારે કૃષ્ણ ગર્ભમાં છે દેવકી માતાના, ત્યારે બધા જ દેવતાઓ ઇન્ક્લુડિંગ શિવજી, બ્રહ્માજી, ઇન્દ્ર, બરાબર, યક્ષ, ગંધર્વો, ચારણો, ઋષિ મુનિઓ, સ્વયં નારદજી થી લઈને બધા જ એવરીડે આવે છે. એવરીડે. ઇવન બધા જ દેવતાની જે પત્નીઓ છે એ એવરીડે રોજ સાંજે માતા દેવકીને સાંત્વના આપવા આવે છે કે તમે ચિંતા નહીં કરતા, કારણ કે આગળ 7 પુત્રોનો વધ થયો છે, મારી નાખ્યા છે કંસે. તો માતા દેવકી ખૂબ ભયની અંદર છે કે મારો આગળ મારો દીકરો આવશે એને મારી નાખશે. તો એવરીડે બધા જ દેવતાઓની પત્નીઓ એ માતા દેવકીને સાંત્વના આપવા આવે છે, તમે ચિંતા નહીં કરતા, આવનારા સ્વયં ભગવાન છે, સ્વયં કૃષ્ણ પોતે અવતાર લઈ રહ્યા છે અહીંયા, તો તમારે ચિંતા કરવાની જરૂર નથી. રોજ સાંત્વના આપે. બરાબર. બધા યક્ષો, દેવતાઓ, બધા. ઇવન નિરાકારવાદી જે ફિલોસોફી છે, બરાબર, એ નિરાકારવાદી જે ભગવાનને નિરાકાર માને છે ને, બરાબર, એનું ખંડન સ્વયં દેવતાઓ કરે છે. ત્યાં ભાગવતમની અંદર દસમ સ્કંદની અંદર દેવતાઓ સ્વયં કહે છે કે ના, કૃષ્ણનું સ્વયં સ્વરૂપ છે, તમે કઈ રીતના નિરાકાર કહી શકો છો? બરાબર. તમે કઈ રીતના કહી શકો કે કૃષ્ણનો સામાન્ય જન્મ થયો છે? દેવતાઓ ત્યાં લખે છે કૃષ્ણનો જયારે જન્મ થયો ને, બરાબર, એ સમયે કૃષ્ણ ઘૂઘરાળા વાળ છે, બરાબર, સોનાના ઘરેણા પહેરેલા છે, પીળા કલરનું પીતાંબર પહેરેલું છે. શરૂઆતમાં પેલું દર્શન ચતુર્ભુજમાં કરાવ્યું છે. બરાબર. કયા બાળકનો જન્મ પીતાંબર પહેરીને થાય? સામાન્ય બાળકનો. કયું બાળક છે એ જ્વેલરી પહેરીને એનો જન્મ થશે? કયું બાળક છે એના મસ્તક ઉપર ઘૂઘરાળા કેસ હોય? આપણા જેવા સામાન્ય મનુષ્યો, બદ્ધ જીવાત્માઓને, ભૌતિક જગતના જીવાત્માઓને આ નથી હોતું. બરાબર. એ પણ પ્રૂવ કરે છે કે કૃષ્ણ કોઈ સામાન્ય જીવ નથી, સાક્ષાત ભગવાન છે. આ દેવતાઓના શબ્દ છે શ્રીમદ ભાગવતમ દસમ સ્કંદના. બરાબર. તો અહીંયા ભગવાન એ જ વસ્તુ કહી રહ્યા છે કે ભાઈ હું ભગવાન છું, અને આ બધી જ વસ્તુ ભગવાન જ્યાં કે છે એ બધી જ વસ્તુ દેવતાઓ દસમ સ્કંદ શ્રીમદ ભાગવત મહાપુરાણની અંદર રિપીટ કરે છે કે નહીં, ભગવાન આ રીતના આવ્યા હતા. તમે એવું ના માનો કે સામાન્ય કોઈ છોકરો છે કે સામાન્ય આપણા જેવા છે. ઘણા બધા મૂર્ખાઓ એમ કે કૃષ્ણ છે આગળ સિદ્ધિ પ્રાપ્ત કરી અને પછી ભગવાન બન્યા. બરાબર. કૃષ્ણનો જન્મ આપણા જેમ જન્મ નથી થયો, ફોર્સફુલી નથી. બરાબર. એ પોતાની રીતે નક્કી કરીને આવ્યા છે મારે ક્યાં ને કેવી રીતના જન્મ લેવાનો છે. બરાબર. એટલે બધા જ ડેમિગોડ્સ, દેવી દેવતાઓ છે, કૃષ્ણને પ્રાર્થનાઓ ઓફર કરી રહ્યા છે. બરાબર. અને 7 ઋષિ અને 4 કુમાર. મોટા ભાગે આપણને લોકોને એવું ભણાવ્યું છે કે ભાઈ આપણે બધા વાંદરામાંથી આવ્યા. બરાબર. ખરેખર
શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોક વાંચો ત્યારે ખબર પડે કે 7 ઋષિ અગસ્ત્ય, અત્રિ, વશિષ્ઠ, વિશ્વામિત્ર, ગૌતમ, જમદગ્નિ, ભારદ્વાજ અને 4 કુમાર સનક, સનાતન, સનંદન અને સનત. બરાબર, આપણે બધા જે આવીએ છીએ 7 ઋષિ અને 14 મનુ એના આપણે પુત્ર છીએ. ઓકે, અને એ જ વસ્તુ 6થા શ્લોકની અંદર કહે છે કે સપ્તર્ષિ અને એમના પૂર્વે રહેલા 4 અન્ય મહર્ષિઓ તેમજ બધા મનુઓ મારા મનથી ઉત્પન્ન થયેલા છે. વિભિન્ન લોકમાં નિવાસ કરનારા સર્વ જીવો એમનામાંથી આવે છે. ક્યાંથી આપણે આવ્યા છીએ? 7 ઋષિ 14 મનુ. વાંદરામાંથી આવ્યા નથી. બરાબર, આપણા પૂર્વજો વાંદરા નથી. જેને એવું લાગતું હોય કદાચ એના હશે, પણ આપણા નથી. બરાબર ને? આપણા પૂર્વજો છે બ્રહ્માજી. બરાબર, આપણે એમની સંતાન છીએ. આપણે મનુ મહારાજની સંતાન છીએ. આપણે કૃષ્ણના સંતાન છીએ. આપણા મા બાપ છે. બરાબર, તો લોકો શાસ્ત્ર વાંચતા નથી એટલે ખ્યાલ નથી. અને એ જ ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ અત્યારે ખોટો પડ્યો છે, તમને એ પણ ખ્યાલ હશે. વૈજ્ઞાનિકોએ લેટેસ્ટ જે રિસર્ચ કર્યું એમાં એ લોકોએ પુરવાર કર્યું કે ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ એ કોઈ દી સાબિત થાય એમ નથી. ડાર્વિન જે લખીને ગયા છે વાંદરામાંથી માણસ બન્યા, પણ એ સાબિત થાય એમ નથી. બરાબર, એટલે એ વાદ થઈને રહી ગયો. ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ થિયરી ના બની. થિયરી જ્યારે બને તો એ સાબિત થયું કહેવાય, સિદ્ધાંત કહેવાય એને, થિયરી. બરાબર, એ પ્રૂવ થઈ ગયું કે નહીં, આ લખ્યું છે એ પ્રૂવ કરી શકાય છે. ડાર્વિનનો ઉત્ક્રાંતિવાદ હંમેશા વાદ બનીને રહ્યો. બરાબર, જે કોઈ દી પ્રૂવ ના થયો, એક માણસના મનની ઉપજ છે. બરાબર, અને એ અહીંયા સ્વયં ભગવાન ખંડન કરે છે કે ખોટું છે. હવે આપણને એમ થાય કે ભગવાનના પવિત્ર નામનો જપ કરી લઈએ તો બધું મળી જાય, તો ભગવાનનો વિભૂતિ જાણવાની જરૂર શું? વિભૂતિ જાણવાની શું જરૂર પડે? એન્ડ્રેસ કરવો જોઈએ. શું કામ વિભૂતિ જાણવી છે? શું ફાયદો થશે વિભૂતિ જાણવાથી? હિરલ માતાજી બોલો. હિરલ માતાજી. હરે કૃષ્ણ પ્રભુજી. આપણને ભગવાનની વિભૂતિ જાણીએ તો ભગવાન સાથે પ્રેમ થાય આપણને. હરી બોલ. ઉર્મિલા માતાજી બોલો. ઉર્મિલા માતાજી, ચાલો. હરે કૃષ્ણ પ્રભુજી. આપણને ભગવાનની શક્તિ વિશે આપણે જાણતા હશું તો ભગવાન પ્રત્યે પ્રેમ થશે અને ભગવાન કોણ છે એ આપણને સાચી ખબર પડે, કારણ કે શક્તિશાળી હોય એ જ ભગવાન હોય ને. હરી બોલ, ખૂબ સરસ. કોમલ કિરણ ગોર માતાજી બોલો. ચાલો, કોમલ માતાજી બોલો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે હા, કૃષ્ણ. જેમ માતાજી કીધું એવી રીતે જ ને, સાદી ભાષામાં આપણે કહીએ તો જેમ કોઈની વિભૂતિ, કોઈનો મતલબ ઐશ્વર્ય આપણને ખબર પડે તો આપણે એના પ્રત્યે અટ્રેક્ટિવ થઈએ ભૌતિક જગતમાં, તો એવી રીતે એ આપણા પિતાજી કૃષ્ણ છે એમની જે આપણે જાણીએ એમની વિભૂતિ, તો આપણે એના પ્રત્યે અટ્રેક્શન થાય, પ્રેમ થાય. હરે કૃષ્ણ. હરી બોલ, ખૂબ સરસ. થેન્ક યુ, થેન્ક યુ, ધન્યવાદ. તમે બધા વાક્યના લોઅર હેન્ડ કરી દીધું. કેવું સારી સુવિધા છે ને, આપણે જેને કહીએ એ જ વ્યક્તિ બોલી શકે. વચ્ચે માઇક જ ચાલુ ના થાય. બરાબર. તો ભગવાન કહે છે કે જે મનુષ્ય મારા આ ઐશ્વર્ય તથા યોગની વિશે ખરેખર દ્રઢ વિશ્વાસ ધરાવે એ મારી અનન્ય ભક્તિમાં સંલગ્ન થાય. એ કામ વિભાની યોગમ છે મમ યો વેતિ તત્વતઃ. તત્વતઃ શબ્દ આગળ પણ આવ્યો હતો. જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેતિ તત્વતઃ. ભાઈ તત્વતઃ મારું જન્મ અને કર્મ જાણો. અહીંયા કૃષ્ણ ફરીથી કહે છે કે મારે તત્વતઃ જાણો, ડિટેલમાં જાણો, મારા ઐશ્વર્ય વિશે તમે જાણો તો શું થશે? સો અવિકલ્પેન યોગેન. કેવો યોગ? હવે યોગ એટલે તો ખબર પડી ગઈ ને, ભક્તિ યોગની જ વાત થાય છે અહીંયા. યોગ એટલે ઓલું 1 2 3 4 વાળો યોગની વાત નથી, આસનની વાત નથી, પ્રાણાયામની વાત નથી. યોગ એટલે કયો યોગ? ભક્તિ યોગ, જેની વ્યાખ્યા ભગવાને 6.46 47 બે શ્લોકમાં કરી છે. યોગ એટલે ભક્તિ યોગ. તો એવા અવિકલ્પેન, જેનો કોઈ વિકલ્પ નથી. કૃષ્ણ એટલે કૃષ્ણ, વિકલ્પ જ નથી. અવિકલ્પેન અનન્ય ભક્તિ આ પ્રાપ્ત થશે, એમાં કોઈ શંકા નથી. આ બહુ મોટી વાત છે ને, અનન્ય ભક્તિ પ્રાપ્ત થવી. બરાબર. નરસિંહ મહેતાને શિવજીની કૃપાથી અનન્ય ભક્તિ પ્રાપ્ત થઈ હતી. બરાબર, કેટલાય વર્ષો સુધી શિવજીની ઉપાસના તપશ્ચર્યા કરીને છેલ્લે શિવજીના શિવલિંગને આલિંગન કરીને 7 દિવસ ને 7 રાત્રિ ખાધા પીધા વગર જયારે નરસિંહ મહેતાને આલિંગન કરીને બેસે છે, જયારે ઘરમાંથી કાઢી મૂકે છે નરસિંહ મહેતાને, તો ખાધા પીધા વગર, અને સાક્ષાત શિવજી પ્રગટ થાય છે. બોલ બોલ નરસિંહ બોલ, શું જોઈએ? પ્રભુ કાંઈ નથી જોઈતું, કાંઈ નથી જોઈતું. તો કે હું તો આશુતોષ છું, હું આવ્યો છું, ખાલી હાથે ના જાઉં, મારું નામ આશુતોષ. શિવજી કહે છે તો કે પ્રભુ એક કામ કરો, તમને જે યોગ્ય લાગે એ મને આપો. તમને તો ખબર છે તમારા બાળકને શું સારું છે, એના માટે તમે આપો. ત્યારે શિવજી કહે છે ચાલ હાથ પકડ, જય રાધા કૃષ્ણની રાસલીલા જોવા માટે. સૌથી સુપ્રીમ આ વસ્તુ છે રાધા કૃષ્ણની ભક્તિ. ત્યારે શિવજી છે નરસિંહ મહેતાને આપે છે.
બરાબર. અનન્ય ભક્તિ મળવી એ બહુ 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 રેર વસ્તુ છે. બરાબર. વિભૂતિની અંદર તમને વિશ્વાસ બેસે તો ભગવાન કહેશે તો તમને અનન્ય ભક્તિ પ્રાપ્ત થશે. વિભૂતિ એટલે ભગવાનની શક્તિ, ઐશ્વર્ય. આ જગતમાં આપણને કોઈ પ્રત્યે પ્રેમ થાય છે તો આપણે વિભૂતિ જોઈને જ પ્રેમ થાય છે. બરાબર ને? એની પાસે બરાબર લગ્ન કરવા જાય, આપણા દીકરીનું માગું લઈને ગયા હોય તો આપણે વિભૂતિ જોઈએ છીએ ને. ઘરના મકાન છે કે નહીં, જમીન છે કે નહીં, ખેતીવાડીની જમીન છે કે નહીં, ગામડામાં જમીન છે ને ગામડામાં ઘર છે કે નહીં, સિટીમાં પાછો એકાદો બંગલો મકાન છે કે નહીં, બરાબર. જોબ છે તો જોબ સરકારી છે કે પ્રાઇવેટ છે, સ્ટેબલ છે કે નહીં, જોઈએ ને. દેખાવડો છોકરો છે કે નહીં, બરાબર. આ બધું જોઈએ કે નહીં. અને આજ સુધી જેટલી પણ આપણે સ્ટોરી સાંભળી, બરાબર, એમાં જેટલી પણ દીકરીઓ હોય, કન્યાઓ હોય, એના સ્વપ્નમાં હંમેશા રાજકુમાર જ આવે ઘોડો લઈને, તબડક તબડક કરતો. કોઈ જે આપણે સાંભળ્યું કોઈ કન્યાના સપનામાં કોઈ ભિખારી આવ્યો ખંભે કોથરો લઈને, ગાભાનો ભરેલો આવે કોઈ દી? કોઈને એમ થયું કે ભાઈ ના ના આજ એક ભિખારી કોથરો લઈને ખંભે નાખીને આવ્યો હતો અને આપણો રાજકુમાર ના આવશે જ નહીં. બરાબર. હંમેશા, કારણ કે આપણે ઐશ્વર્યથી આકર્ષિત થવું એ આપણો સ્વભાવ છે. એટલે ભગવાનને ખબર છે કે આને જોઈએ એવું આપો. એટલે મેં પેલા કહી દીધું 10મો અને 11મો અધ્યાય ખરેખર ભક્તો માટે નથી. બરાબર. એ આપણા જેવા પાપા પગલી કરનારાઓ માટે છે, જેનાથી આકર્ષે. ઓહો, કૃષ્ણ આટલા શક્તિ વાળા છે, આટલા બધા હાથ છે, 1000 હાથ છે, 1000 મસ્તક છે, આટલી શક્તિ છે, તો આપણે આકર્ષાઈ જાય એટલા માટે છે. ઓકે. જેવી રીતના ભગવાન મથુરામાં પ્રવેશ કર્યા તો બધા જ મથુરા વાસીઓ જે છે એ ભગવાન બરાબર તરફ દોડી ગયા હતા. અમારા ભગવાન બરાબર, હાર લઈને બધા પુષ્પો બનાવીને અલગ અલગ. અને અહીંથી જે ચાલુ થાય છે ચતુશ્લોકી ગીતા, એટલે કે ભગવદ ગીતાના સૌથી ઇમ્પોર્ટન્ટ એવા 4 શ્લોક. સૌથી, આમ તો બધા એક શ્લોક ઇમ્પોર્ટન્ટ છે, 700, પણ એમાંથી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કહીએ તો 108 શ્લોક. બરાબર. 108 શ્લોક જે આપણે ભક્તિ શાસ્ત્રીમાંથી એમાં ઘણા બધા શ્લોક આપણે કંઠસ્થ કરવાના હોય છે. 108. અને 108 શ્લોક કંઠસ્થ થઈ જાય તો લગભગ ઓલ ઓવર તમે એકદમ ક્લિયર થઈ જાવ ભગવદ ગીતા વિશે. અને એ પણ ના થાય તો આ 4 શ્લોક, બરાબર, 10.8, 9, 10 અને 11, બરાબર, ચતુશ્લોકી ગીત નો જે પહેલો શ્લોક છે, બરાબર, એ તમે બધા તમારું માઇક ચાલુ કરો એવી હું વ્યવસ્થા કરું છું. ચાલો બધા માઇક ચાલુ કરો અને આપણે બધા મારી પાછળ બોલજો. હું બોલું છું, અહમ સર્વસ્ય પ્રભવો અહમ સર્વસ્ય પ્રભવો મત સર્વમ પ્રવર્તતે સર્વં પ્રવર્તતે ઇતિ મત્વા ભજન્તે મામ ઇતિ મત્વા ભજન્તે મામ બુધા ભાવ સમન્વિતઃ ભગવાન દ્વારા બોલાયેલા શબ્દ છે અને એનું જયારે આપણે રિપીટેશન કરીએ બહુ મોટી વાત છે. ખૂબ સુકૃતિ હોય તો આપણને ભગવાન દ્વારા બોલાયેલા શ્લોકો આપણે દોહરાવી શકીએ. અને જયારે વારંવાર આ વાંચશું ને, બરાબર, ત્યારે સો અવિકલ્પેન યોગેન, આગળ જે કીધું એ ભક્તિ પ્રાપ્ત થશે આપણને પણ. બરાબર. ભગવાન શું કહે છે? અહમ સર્વસ્ય પ્રભવો. આ જગતમાં જે કંઈ પણ છે, બરાબર, દિવ્ય હોય ભૌતિક હોય, બધાનું પ્રભવો ઉત્પત્તિ કરનાર હું છું, એનું કારણ હું છું, મારામાંથી ઉદ્ભવે છે. મત સર્વમ પ્રવર્તતે, મારા કારણે બધું ચલાયમાન છે, કઈ ઓટોમેટિક નથી, હું છું આની પાછળ. આવું જ ભગવાને આગળ 7.7 કીધું હતું, મયી સર્વમિદમ પોત્રમ પ્રથમ સૂત્રે મણી ગણા ઇવ, બરાબર, 7.7, કે ભાઈ મોતીની માળામાં ધાગો, જે દોરો દેખાતો નથી પણ હું છું અંદર, જે હું દેખાતો નથી તમને, એમાં એ ભગવાન કહે છે કે બધાનું ઉત્પત્તિનું કારણ હું છું. તો આવું કોઈ જાણી લે કે બધાને ઉત્પત્તિ કરતા કૃષ્ણ છે, બધું ચલાયમાન કૃષ્ણને કારણે થાય, તો એ જાણીને ઇતિ મત્વા, આ જાણીને ભજન્તે મામ, શું કરે? મારું ભજન, મારી ભક્તિ કરે. અહીંયા લખ્યું છે કે દાન કરે, કર્મયોગની પ્રેક્ટિસ કરે, અષ્ટાંગ યોગની પ્રેક્ટિસ કરે, ધ્યાનમાં બેસી જાય, અથવા વેદો વાંચવા માંડે, જ્ઞાન અર્જિત કરે. નહીં, શું લખ્યું છે? આવું જાણીને ભજન્તે મામ, મારી ભક્તિ કરવા માંડે, બરાબર, ભક્તિમય સેવામાં પોરોવાઈ જાય, તો એને બુધા ભાવ સમન્વિતા કીધું છે. આ ખરેખર વ્યક્તિ બુદ્ધિશાળી છે. આપણને એમ થાય બુદ્ધિશાળી એટલે જે આઈપીએસ હોય, આઈએએસ હોય, ડોક્ટર હોય, એન્જિનિયર, એ બુદ્ધિશાળી. ખરેખર બુદ્ધિશાળી એ વ્યક્તિ છે જે કૃષ્ણને જાણે છે કે બધાના ઉત્પત્તિ કરતા કૃષ્ણ છે, એના કારણે બધું ચલાયમાન છે. અને આ જાણીને કોઈ ભક્તિ કરે છે તો
તો આ જગતની અંદર સૌથી બુદ્ધિશાળી વ્યક્તિ છે ભક્ત છે. આચાર્યો સમજાવે છે કે આખા જગતના એક કદાચ કરોડો લોકો હોય એ ઈર્ષા નિંદા ટીકા કરતા હોય ને એની સામે એક ભક્ત ઉભો હોય એ બધા ઉપર કાફી છે. બરાબર, આખા જગતની ઈર્ષા નિંદા ટીકા અને સ્પર્શી શકતી નથી, એટલો સક્ષમ છે. એનું એક્ઝામ્પલ છે આપણા આચાર્ય, સંસ્થાપક આચાર્ય એસી ભક્તિદાન સ્વામી શિલપ્રભુપાદ. બરાબર ને, આખા વિશ્વ, બરાબર, એમાંય માયાનો ગઢ અમેરિકા ને એમાંય માયાનો ગઢ ન્યુયોર્ક, ત્યાં જઈને ઉભા રહ્યા છે. બરાબર, જેટલા પણ ત્યાં વસ્તી છે એ આખી પ્રભુપાદની અગેન્સ્ટની વિચારધારાઓ ધરાવનાર છે. બરાબર, ને પ્રભુપાદ એકલા અડીખમ ઉભા છે. બરાબર, અને બધાને કન્વર્ટ કરીને પાછા ભારતમાં આવે છે. આજ વિશ્વના એક પણ દેશ એવો નથી જ્યાં પ્રભુપાદના અનુયાયી એવું નથી, જ્યાં રાધા કૃષ્ણના ભક્તો નથી. આને કહેવાય બુદ્ધિશાળી વ્યક્તિ. બુદ્ધિશાળી એટલે નહીં ડોક્ટર બની જવું, એન્જિનિયર બની જવું. બરાબર ને, આ પેલું ભગવાન વિશેની વાત હતી. બીજો શ્લોકમાં ભગવાન કહે છે મત ચિત્તા મત ગત પ્રાણા. ભાઈ ચિત્ત મારામાં, કોનામાં? ચિત્ત કૃષ્ણમાં. જે આપણું લાગતું નથી, કૃષ્ણ કહે છે ચિત્ત મારામાં. મતગત પ્રાણા મતલબ જે કઈ એના જીવન એનું સંપૂર્ણપણે મારામાં, એનું જે પ્રાણ છે એ મારામાં પૂર્ણપણે સેવામાં લાગેલું છે. બોધ્યંત પરસ્પરમ, એકાબીજાને, મારા ભક્તો એનું ચિત્ત મારામાં લાગેલું છે, એના જીવનના સવારથી લઈને સાંજ સુધીના બધા કાર્યો મને સમર્પિત કરેલા છે. બોધ્યંત, એકાબીજાને બોધ આપે છે. પરસ્પરમ, શેનો બોધ આપે છે પ્રભુ? કથયંતશ્ચ, કથા. કોની કથા કરે છે? કોની? નરેન્દ્ર મોદીની? નહીં, કથયંતશ્ચ મામ, કૃષ્ણ કે છે મારી. અચ્છા, ક્યારે કરે છે? અઠવાડિયામાં એકાદ વાર, 15 દિવસે એકાદ વાર. કૃષ્ણ કે છે નિત્યમ, એવરી ડે કરીએ છીએ ને, એવરી ડે. ઇસ્કોનની જ્યારથી સ્થાપના થઈ 66 ત્યારથી લઈને આજ સુધી ઇસ્કોનના દરેક મંદિરમાં એક પણ દિવસ એવો નથી જ્યાં એ દિવસે શ્રીમદ ભાગવતમ કે ભગવદ ગીતાનો ક્લાસ ના લેવાયો. તમે ગણી લો કેટલા વર્ષ થયા, કેટલા દિવસ થયા. બરાબર, એક પણ, નોટ અ સિંગલ ડે, એક પણ એવો દિવસ નથી ઇસ્કોનના ટેમ્પલની અંદર કે જે દિવસે ભગવદ ગીતા ભાગવતમનો ક્લાસ, આખા દિવસમાં કોઈ ક્લાસ ના હોય, કોઈ પ્રવચન ના હોય અને ખાલી સિમ્પલ આરતી કરીને ભક્તો, બરાબર, બેસી રહ્યા હોય. નેવર. નિત્યમ, એવરી ડે. કૃષ્ણએ કીધું છે નિત્યમ કથા કરવાની છે. ત્યારે શું થશે? તુષ્યંતી ચ રમંતી ચ, ત્યારે સંતોષ થશે, આનંદ થશે. ભગવાન કહે છે મારા ભક્તોને આનંદ આવે છે એમાં. ઓકે, તો તમે શું કરો છો પ્રભુ? તમારા ભક્તો તો તમારા માટે કરે છે, તમે શું કરો છો? તેસામ સતત યુક્તાનામ, આ લોકો જે સતત કરે છે ને મારી ભક્તિ, મારી પૂજા, બરાબર, કેવી રીતના? ભજતામ પ્રીતિપૂર્વકમ, પ્રીતિપૂર્વકમ, પ્રેમપૂર્વક. ભગવાનને શું જોઈએ છે તમારું? તમારી પાસે શું જોઈએ? તમારા 56 ભોગ જોઈએ છે? નહીં. શું જોઈએ છે? ભાવગ્રાહી જનાર્દન, તમારો ભાવ, તમારો પ્રેમ. એટલે કહે છે ભજતામ પ્રીતિપૂર્વકમ. જ્યારે તમે આ વસ્તુ કરશો ત્યારે શું થશે? ત્યારે કૃષ્ણ કહે છે દદામી બુદ્ધિ યોગમ તમ, હું એને બુદ્ધિ યોગ આપીશ. હું એને, મેં આપેલા શ્લોકને સમજવા માટેનો બુદ્ધિ યોગ હું એને આપીશ કે જેથી એ મેં આપેલા શ્લોકની અંદર ડીપ ડાઈવ કરી શકશે અને એને ખરેખર એનો જે અર્થ છે એ સમજી શકશે. એટલા માટે ભગવાનના જે શુદ્ધ ભક્તો હોય, બરાબર, એમનું પ્રવચન સાંભળવું બહુ જરૂરી છે. જેને પોતે ભજતામ પ્રીતિપૂર્વકમ છે, સતત યુક્તા નામ છે, એવરીડે જે મંગલા આરતી કરે છે, એવરીડે જે સેવા કરી રહ્યા છે, જેનું જીવન કૃષ્ણને સમર્પિત થઈ ગયું છે, બરાબર, 100% કૃષ્ણ ઉપર આધારિત છે, બરાબર, જે રોજ ચેન્ટિંગ કરે છે, જોબ કરે છે, બુક ડિસ્ટ્રીબ્યુશન કરે છે, આવા જે ભક્તો છે એનું પ્રવચન સાંભળવું જોઈએ. શું કામ? કારણ કે એ જ વ્યક્તિને કૃષ્ણ દદામી બુદ્ધિ યોગમ આપે છે. ભગવાન કહે છે હું એને જ બુદ્ધિ યોગ આપીશ કે જે આ વસ્તુ કરતા હશે. અને એ ભગવદ ગીતામાં એક એક શ્લોકની અંદર ડીપ ડે. જયારે તમે ભગવદ ગીતાનો શ્લોક વાંચો, જો તમને એમ આનંદ ના આવે ને શ્લોક વાંચીને, તમને એમ થાય કે નૃત્ય કરવા માંડીએ શ્લોક વાંચીને, કૃષ્ણે કેટલું સરસ આમાં લખ્યું છે, કૃષ્ણે કેટલું સરસ કહ્યું છે. પ્રભુપાદનું તાત્પર્ય વાંચીને તમને આનંદ આવવો જોઈએ કે પ્રભુપાદે કેટલું સરસ સમજાવ્યું છે. આ ના થાય ને તો સમજો કે હજી આપણે કાચા પાકા છીએ. એક એક શ્લોકની અંદર આનંદ આવવો જોઈએ. ભગવદ ગીતા એક એક શ્લોકને નૃત્ય કરવા જોઈએ આપણે, એક એક શ્લોક વાંચીને, સાંભળીને. બરાબર, ક્યારે થશે? જ્યારે સતત યુક્તા નામ ભજતામ પ્રીતિપૂર્વકમ, ત્યારે કૃષ્ણ દદામી બુદ્ધિયોગ. કૃષ્ણ બધાને બુદ્ધિયોગ આપતા નથી. એટલે હવે તમે સમજી શકો છો કે લોકો ભગવદ ગીતા વાંચી રહ્યા છે સમાજની અંદર, પણ શું કામ એ સમજી શકતા નથી? કારણ કે કૃષ્ણ સમજવા દેવાના નથી. કારણ કે કૃષ્ણ બધાને બુદ્ધિયોગ આપતા
નથી. તો હવે તમને એ પણ ખબર પડી કે શું કામ આગળના અધ્યાયનું નામ પરમ ગુહ્ય જ્ઞાન હતું. શું કામ ભગવાને કીધું કે મોસ્ટ કોન્ફિડેન્શિયલ નોલેજ છે, સિક્રેટ છે, બધાને નથી આપતો. અહીંયા ભગવાને કીધું કે બુદ્ધિયોગ આપું ને ત્યારે તમે સમજી શકવાનો છો, બાકી તમે સમજી નથી શકવાના. બરાબર. તો ભગવાન બુદ્ધિયોગ આપશે અને તમ યેન મામુ પયાંતિ છે, અને એ બુદ્ધિયોગ પ્રાપ્ત કરીને મારી પાસે પાછો આવી જશે. ભગવત ધામ જવું હોય, તમારે વૈકુંઠ જવું હોય, ગોલોક ધામ જવું હોય, જન્મ મૃત્યુમાંથી છૂટવું હોય, તો આનાથી સિવાય બીજો કોઈ પણ રસ્તો નથી. ભજતામ પ્રીતિપૂર્વકમ, આ એકમાત્ર રસ્તો છે, સમજી લો. બીજું શું કરો છો પ્રભુ તમે? ત્યારે ભગવાન કહે છે તે સમયવા અનુકંપાર્થ, હું અનુકંપા કરું છું, હું કરુણા કરું છું. શેની કરુણા કરો? શું કરો તમે કરુણા કરીને? અહમ અજ્ઞાનમ અજમ તમ, એના હૃદયમાં જે અજ્ઞાન જે નિવાસ કરે છે ને, તો હું જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક વડે એના અજ્ઞાનજન્ય અંધકારને હું દૂર કરું છું. ભગવાન કરે છે. આપણને ભગવદ ગીતાના શ્લોકો સમજાવવા માટે ભગવાન સ્વયં અંદર બેઠા બેઠા પરમાત્મા સ્વરૂપે ચૈત્ય ગુરુ બની અને આપણને એ શ્લોકો સમજાવે છે. અને આપણા હૃદયમાં રહેલો અજ્ઞાનને કૃષ્ણ સ્વયં દૂર કરે છે. બરાબર. નષ્ટ પ્રાયેષુ અભદ્રેષુ નિત્યમ ભાગવત સેવયા. રોજ એવરી ડે નિત્યમ જ્યારે ભગવાનની કથા ગુણ લીલાઓ સાંભળો. નષ્ટ પ્રાયેષુ અભદ્રેષુ, બધા જ અભદ્રો, અનર્થો, કામ ક્રોધ લોભ મોહ મદ મત્સર, 6 અનર્થો છે, બધા ત્યારે નાશ પામવા. બાકી પ્રયત્ન કરી લો, થવાના નથી. ભગવાન આવે છે જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક બનીને, અથવા ભગવાન મોકલે છે. જેવી રીતના પરીક્ષિત મહારાજને જરૂર પડી તો તરત જ પ્રકાશમાન દીપક બનીને સુખદેવજી ત્યાં ઉપસ્થિત થયા હતા. કોઈને પણ એવું શંકાય નહોતી કે આ સુખદેવજી આવે. જે સુખદેવજી એક જગ્યાએ ગાય દોહાય એટલો સમય માત્ર ઉભા રહેતા હતા. એક ઘરે સુખદેવજી ઉભા રહે, ગાય દોવાનો જેટલો ગો દોવાનો સમય હોય એનાથી વધારે સુખદેવજી ઉભા ના રહે. એ સુખદેવજી એક આસન ઉપર 7 દિવસ ને 7 રાત બેઠા છે. આવું કેવી રીતના બન્યું? પ્રશ્ન હતો સોનકાદી ઋષિનો. આહો આશ્ચર્ય. જે સુખદેવજી ખાલી ગાય દોહન સમય હોય એટલો સમય એક જગ્યાએ રોકાય અને 7 દિવસ ને 7 રાત્રિ. અને જે પરીક્ષિત મહારાજ અતિ વૈભવી લાઈફસ્ટાઈલ જીવન જીવતા હતા, એ 7 દિવસ કોઈ અન્ન નહીં, પાણી નહીં, ખાવાનું નહીં, ફ્રૂટ નહીં, કાંઈ નહીં, બધું ત્યાગ કરીને કેવી રીતના બેસી ગયા છે સામે? ભાગવતમની અંદર પ્રશ્ન છે. અહો આશ્ચર્ય. બરાબર. આવું કેમ? બરાબર. કારણ કે ભગવાન એને મોકલ્યા છે, સુખદેવજી જ્ઞાન રૂપી પ્રકાશમાન દીપક બની. તો ભગવાન મોકલે છે. બરાબર. જયારે માતા દેવહૂતિને જરૂર પડી તો ભગવાન કપિલદેવ સ્વયં પ્રગટ થયા છે, ભગવાન જાય છે. બરાબર. ત્યારે અર્જુન સ્તુતિ કરે છે ભગવાનની, પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભગવાન. પ્રભુ પરમ બ્રહ્મ તમે છો, પરમ ધામ તમે છો, પરમ પવિત્ર પરમ સત્ય તમે છો. પ્રભુ તમે સનાતન છો, દિવ્ય છો, આદિ પુરુષ છો, તમે અજન્મા છો, તમારો કોઈ જન્મ નથી, મહાનતમ છો. ઘણાને એમ થાય કે અર્જુન તો ભગવાનના ભક્ત હતા તો ભગવાન વિશે સારું સારું બોલે, કોઈ બહુ મોટી વાત નથી. તો અર્જુન 13મા શ્લોકમાં રેફરન્સ આપી દે છે કે ભાઈ હું ખાલી સારું સારું કહું છું એવું નથી કે કૃષ્ણ અજન્મા છે, કૃષ્ણ પરમ બ્રહ્મ છે. હું ખાલી હું કહું એવું નથી. નારદ, અસિત, દેવલ તથા વ્યાસ, મહાન મહાન આચાર્યો, સ્વયં વેદવ્યાસજી જેને 4 વેદ 108 ઉપનિષદોની રચના આપણા માટે કરી, સંપૂર્ણ વૈદિક સાહિત્યના જે રચયિતા વેદવ્યાસજી છે, એ પણ કહે છે પરમ બ્રહ્મ પરમ ધામ પવિત્રમ પરમમ ભગવાન કૃષ્ણ છે. પુરુષમ શાશ્વમ દિવ્યમ આદિદેવમ અજમ વિભુમ કૃષ્ણ છે. બરાબર. અર્જુન કે ખાલી હું નથી કહેતો, વેદવ્યાસજી કે છે, નારદજી કે છે, પ્રભુ તમે જ અલ્ટિમેટ સુપ્રીમ ભગવાન છો. બરાબર. અને ત્યારે અર્જુન કહે છે કે કૃષ્ણ તમે મને બધું કહ્યું, સર્વથા સાચું માનીને સ્વીકારું છું અત્યાર સુધી, કે દેવો તમને ના જાણે, દાનવો તમને ના જાણે. બરાબર. તમે જ પુરુષોત્તમ, તમે ઉદ્ભવ સ્થાન, બધા જીવોના સ્વામી તમે, દેવોના દેવ મહાદેવ પણ મહાદેવના પણ પ્રિય તમે, દેવોના દેવ તમે છો કૃષ્ણ. હે વિશ્વના સ્વામી, એકમાત્ર આપ જ તમારી અંતરંગ શક્તિથી જાણી શકો, બીજા કોઈ તમને જાણી ના શકે. આચાર્ય આવે, વેદવ્યાસજી આવે, ભાગવતમમાં જેટલી બરાબર રચનાઓ આપણને આપે, શ્લોકો આપે, આપણે એટલું કૃષ્ણને જાણી શકીએ. બાકી ખરેખર કૃષ્ણની લીલાઓ, કૃષ્ણની કથાઓ એ ભગવાનની શક્તિ, બરાબર, અનંત શેષ, બરાબર, એ પોતાના અનંત ફેણ દ્વારા અનંત સમયથી ભગવાનની અનંત લીલાઓ કરી રહ્યા છે. અને આજ સુધી એ લીલા કથા પૂરી થઈ નથી. શિવજી સાંભળવા જાય છે, નારદજી સાંભળવા જાય છે, વેદવ્યાસજી સાંભળવા જાય છે, ભગવાન અલગ અલગ બરાબર પાર્ષદો સાંભળવા જાય છે અનંત શેષ પાસે. પણ અનંત શેષ આજ સુધી પણ એક પણ રિપીટેશન એમાં આવ્યું નથી.
હરિ અનંતા હરિ કથા અનંતા. હરિની કથાઓ અનંત છે, ક્યારે પૂરી થતી નથી. તો અહીંયા તો ભાગવતમાં જેટલું આપે એટલું તમે હું સમજી શકું. એટલે અહીં કહે છે કે અંતરંગ શક્તિથી માત્ર તમે જાણી શકો પ્રભુ, બીજા કોઈ જાણી શકતા નથી. પણ હે કૃષ્ણ, હે પરમ યોગી, હું કેવી રીતે આપનું સતત ચિંતન કરું? તમે મને કીધું ને, મન મના ભવ મદભક્તો મધ્યાજી મામ નમસ્કુરુ, મારે કરવું છે. કઈ રીતના કરીશ તમારું ચિંતન? હું તમને કેવી રીતના જાણી શકું? હે કૃષ્ણ, તમારું સ્મરણ કયા કયા રૂપોમાં કરવામાં આવશે? અહીંયા અર્જુન એમ નથી કહેતા કે પ્રભુ તમે નિરાકાર છો, તમે જ્યોતિ છો, બરાબર ને? જ્યોતિ છે એમ નથી. શું કીધું? કે તમારા કયા કયા રૂપોમાં દર્શન થશે, મતલબ કૃષ્ણનું રૂપ છે. અને આ જ વસ્તુ દેવતાઓની જે સ્તુતિ છે ભાગવતમાં, ત્યાં દેવતાઓ માયાવાદીનું ખંડન કરે છે. કૃષ્ણ નિરાકાર નથી, એનું રૂપ છે. બરાબર, ઘણા બધા શ્લોકોમાં માયાવાદીનું ખંડન સ્વયં દેવી દેવતાઓ કરે છે. હે જનાર્દન, આપ કૃપા કરી ફરીથી આપના યોગ સામર્થ્ય ઐશ્વર્યનું વિસ્તારથી વર્ણન કરો. આ સાંભળવામાં મને ક્યારેય તૃપ્તિ થતી નથી. ભગવાનની કથા લીલા સાંભળવામાં ભગવાનના ભક્તોને ક્યારેય તૃપ્તિ ના થાય. જયારે આપણું તો એવું છે કે 45 મિનિટથી વધારે આપણાથી સહન ના થાય ક્લાસ. બરાબર, ત્યાં આપણે કીડિયું ચડવા માંડે, ક્યારે ક્લાસ પૂરો થાય, ક્યારે ક્લાસ પૂરો થાય. આપણી હાલત એવી છે. અને જો એવું ના થતું હોય તો સમજવું કે થોડુંક આપણામાં ભક્તિ માર્ગે થોડો પ્રોગ્રેસ આપણો થઈ રહ્યો છે. બરાબર, તો શ્રવણ કરવામાં ક્યારેય તૃપ્તિ નથી. કેમ કે હું આપના વિશે સાંભળું ને તેમ તેમ મને વધારે સાંભળવાની ઈચ્છા થાય છે, એનું શબ્દરૂપી અમૃતનું આસ્વાદન કરવાનું. આપણને આવું થવું જોઈએ. બરાબર, ઘણા બધા જગ્યાએ મેં જોયું છે કે લોકો મંગલા આરતીમાં પણ આવે. આજે ધારો કે સવારે હું અહીં મંદિરે જાઉં મંગલા આરતીમાં, તો ઘણા બધા લોકો મંગલા આરતીમાં આવે. પછી મંગલા આરતી પછી શોર્ટ ભાગવતમનો ક્લાસ હોય. મંગલા આરતી થાય, નરસિંહ આરતી, તુલસી આરતી થાય, શોર્ટ ભાગવતમનો ક્લાસ હોય, 15 મિનિટ જ ખાલી પ્રભુજી લે. પણ એમાં લોકોને સમય નથી હોતો, ભાગી જાય તરત જ. ભાગવતમના મંગલા આરતીમાં ડબલ જે ક્વોન્ટિટી હોય પાર્ટિસિપન્ટની, અને છેલ્લે 15 મિનિટનો ભાગવતમના ક્લાસમાં અડધી થઈ જાય. બરાબર, તો સમજો કે હજી આપણે ભક્તિ માર્ગે ઉન્નત નથી થયા. કૃષ્ણ વિશે સાંભળવું એ સૌથી ઇમ્પોર્ટન્ટ. શ્રવણ તો પેલું, નવધા ભક્તિનું પેલું શ્રવણ છે. અર્ચનમ તો પછી આવે છે. શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદ સેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. અર્ચનમ તો પછી છે, પેલા શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ, 3 વસ્તુ થાય ત્યારે તમે અર્ચનમાં તમારું મન લાગશે. તમે સાંભળવા જ નથી બેસવાના, કઈ રીતના કૃષ્ણને તમે ઓળખી શકવાના છો? કઈ રીતના તમારો કૃષ્ણમાં વિશ્વાસ દ્રઢ થશે? બરાબર, તો ખાલી મંગળા આરતી મિકેનિકલ થઈ જશે. ઇટ્સ લાઈક એ કર્મકાંડ. ઓલા બ્રાહ્મણો કરતા હોય ને, બ્રાહ્મણ હોય બરાબર, જે કે હવન કુંડ, ઓમ બરાબર મંત્ર બોલતા હોય. હકીકત એને કઈ પ્રેમ ના હોય. એને ઇટ્સ લાઈક એ જોબ, ડ્યુટી. જે લોકો અહીંયા જે વાહલા ભૂદેવો છે એને ખબર હશે, પ્રેમ ના હોય. ઇટ્સ લાઈક એ ડ્યુટી. જવાનું છે, કરવાનું છે, રેગ્યુલર છે, બરાબર ચાલતું હોય. મેં ઘણી બધી જગ્યાએ જોયું છે કે ભૂદેવો માવો ખાતા હોય, બરાબર, કે પૂજા વિધિ કરે થોડીક વાર હું પેલા માવો ખાઈ આવું. માવો ખાઈને માવો ચડાવીને પછી ચાલુ કર્યા હોય મંત્ર, ગણેશજીની સ્થાપના પછી ચાલુ કરે. કારણ કે ઇટ્સ લાઈક કર્મકાંડ, એમાં પ્રેમ નથી. બરાબર, તો પ્રેમ ક્યારે થશે? પ્રેમ જયારે તમે સાંભળશો ત્યારે. કૃષ્ણ વિશે શ્રવણ નહીં કરો તો પ્રેમ નહીં થાય ને. પ્રેમ વગરનું જે કઈ કરશો એ કર્મકાંડ છે. અને કર્મકાંડ તમને ભગવત ધામ નહીં લઈ જાય. બરાબર, તમને પ્રેમ ભગવત ધામ લઈ જશે. એટલે આ જાણવું બહુ જરૂરી છે, વિભૂતિ. બરાબર, ઓકે. તો હવે જયારે તમે આ પિક્ચર જોવો ત્યારે તમને ઘણું બધું યાદ આવે. 0 શૂન્ય જોવો તો આર્યભટ્ટ યાદ આવે, ઘણું બધું છે. બરાબર, એમ ભગવાનની વિભૂતિ જયારે તમે સાંભળો, જાણો તો તમને કૃષ્ણ યાદ આવવા જોઈએ. એટલા માટે ભગવાન એની વિભૂતિ કહે છે. ત્યારે કૃષ્ણ કહે છે કે અર્જુન, તને મુખ્ય વૈભવયુક્ત રૂપોનું વર્ણન કરીશ. મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, બધું નહીં. કારણ કે અર્જુન, મારું ઐશ્વર્ય અપાર છે. જો મારી બધી જ વિભૂતિઓ અહીં કેવા બેસીશ ને, તો આ અધ્યાયના શ્લોકો થઈ જશે પણ અપાર. આ ક્લાસ ચાલશે બરાબર અનંત સમય સુધી. અને અહીંયા આ બધા લોકોની લિમિટ કલાકની છે અર્જુન. તો આપણે થોડુંક ઇમ્પોર્ટન્ટ રાખીએ. બરાબર, તો હવે આપણે થોડુંક સ્પીડમાં જઈએ, કારણ કે વિભૂતિ આપણે લેવલ 2 માં ડિટેલમાં કવર કરીશું. તો વિભૂતિમાં સૌથી પહેલી વિભૂતિ છે ભગવાનની. બરાબર, જેમાં બધું આવી ગયું. અહમ આત્મા ગુડાકેશ સર્વભૂતાશય સ્થિત. સર્વભૂત આશય અંદર રહેલા, બધા જ જીવોની અંદર રહેલા. કોણ છે બધા જીવોની અંદર? પરમાત્મા. તો કૃષ્ણ કે પરમાત્મા હું જ છું. હવે કોઈને શંકા છે કૃષ્ણ પરમાત્મા નથી? કેટલી બધી જગ્યાએ કૃષ્ણ એમ કે છે કે હું જ પરમાત્મા છું.
અહીંયા કૃષ્ણ કહે છે અહમ આત્મા ગુડા કે છે સર્વભૂતાશ્રય સ્થિત અહમ આદિશ્ચ મધ્યમ ચ ભૂતાનામ અંત એવ ચ. હું જ જીવોનો આદિ મધ્ય અને અંત છું. અર્જુન, પરમાત્મા હું પોતે છું. આદિત્યોમાં વિષ્ણુ, જ્યોતિમાં તેજસ્વી, સૂર્ય, મરીચી અને ચંદ્ર બધું હું છું, જે કઈ જોઉં છું. હવે એવું નથી કે ચંદ્ર એટલે ચંદ્ર કૃષ્ણ છે. ચંદ્રની અંદર રહેલી શક્તિ એ કૃષ્ણ દ્વારા છે. સૂર્યમાં રહેલું તેજ એ કૃષ્ણ દ્વારા આપેલું છે. બરાબર, એનો મતલબ એ વિભૂતિ છે. વેદોમાં હું સામવેદ, દેવોમાં સ્વર્ગનો રાજા, ઇન્દ્ર, ઇન્દ્રિયોમાં મન અને સમસ્ત જીવોમાં રહેલી ચેતના પણ કૃષ્ણ દ્વારા છે. બરાબર. સર્વ રુદ્રોમાં શિવજી હું પોતે છું. રુદ્રનામ શંકર દાસનું. બરાબર. જયારે તમે કૃષ્ણને જોવો તો તમે જો શિવજીના ભક્ત હોય તો તમે શિવજી એમાં દેખાવા જોઈએ. બરાબર ને? તમે શિવ મંદિરમાં જાઓ, વૈષ્ણવો જાઓ ને શિવલિંગના દર્શન કરો તો તમને કૃષ્ણના દર્શન ત્યાં થવા જોઈએ, કે તમને ભેદ ના દેખાવો જોઈએ. બરાબર, કારણ કે ત્રણેય સત્વગુણ, રજોગુણ, તમોગુણ બરાબર એ ભગવાન કૃષ્ણના જ બરાબર ગુણા અવતાર છે. કોઈ ભેદ નથી. અલગ અલગ યોજનાબદ્ધ અલગ અલગ ભગવાનના 3 ગુણા અવતાર છે. ઘણા બધા ભેદ કરતા હોય, ના અમે વૈષ્ણવો છીએ તમે શિવજીના મંદિરે ના જાય. બરાબર, એમાં અપરાધ થાય. બરાબર, કોઈ અપરાધ નથી. બરાબર, માયાપુર જાઓ ક્યારેક ગંગા નદીના કિનારે સુંદર મજાનું નાનું એવું શિવાલય છે ને આપણે બધા વૈષ્ણવો જે છે ગોળિયા વૈષ્ણવો ગંગા નદીમાં સ્નાન કરતા પહેલા ને ઘડો રાખેલો છે. એ ઘડો લઈને એમાંથી ગંગા નદીમાંથી ભરીને પેલા શિવજીને અભિષેક કરે, પછી પોતે સ્નાન કરે. આ મેં મારા નજરે જોયેલું દ્રશ્ય છે. કારણ કે લાસ્ટ માયાપુરની યાત્રામાં હું ગયો હતો. બરાબર, 4-5 દિવસની યાત્રા હતી, પણ મેં તો એક્સટેન્ડ કરી હતી. બીજા 5 દિવસ અમે રોકાણા, 10 દિવસ માયાપુરમાં હતા. તો રોજ જોતો ફોરેનર લોકો રોજ આવે છે, ગંગા નદીનો ઘાટ સાફ કરે છે. ફોરેનર લોકો આવે છે, શિવાલય સાફ કરે છે. જે પોતે ભક્ત છે કૃષ્ણના, માથે તિલક છે, ધોતી કુર્તો પહેરો છે, શિવજીનું મંદિર સરસ સાફ કરે છે, શિવજીનો અભિષેક કરે છે, શિવજીને પ્રિય એવા સરસ મજાના શ્લોકો બોલે ત્યાં બેઠા બેઠા. બરાબર, આ સમજવાની જરૂર છે. આપણે આ ભેદ કરતા હોય, આ જુદું આ જુદું આ જુદું. ભગવદ ગીતા બરાબર સમજવાની જરૂર છે. યક્ષો રાક્ષસોમાં ધનપતિ હું કુબેર છું. વસુઓમાં અગ્નિ, બધા પર્વતોમાં મેરુ. પુરોહિતોમાં બૃહસ્પતિ, સેના નાયકોમાં કાર્તિકેય મહારાજ પાસે શક્તિ છે તો મારા કારણે. જળાશયોમાં હું સમુદ્ર છું. ક્યારેક બીચ ઉપર જાય, સમુદ્ર કિનારે જાય, તમને કૃષ્ણ યાદ આવવા જોઈએ. જતા હોય ને ફરવા માટે, આપણે જતા હોય ને સમુદ્રમાં, સમુદ્ર કિનારે જતા હોય, ક્યારેક દ્વારકા જાય, ક્યારેક જગન્નાથપુરી જાય. બરાબર, તો એ સમુદ્ર કિનારે બેઠા હોય હાથમાં માળા લઈને, તો યાદ આવવું જોઈએ કૃષ્ણની કેવી શક્તિ છે. વિચાર કરો, અગાધ સમુદ્ર છે કે જે સમુદ્રને આજ સુધી કોઈ માપી નથી શકતી. કોઈ વિરલો પેદા નથી. બરાબર, કે સમુદ્રની ઊંડાઈ આજ સુધી કોઈ. સમુદ્રની અંદર એવા એવા જીવો છે કે જે આપણે જોયા જ નથી, જે ઉપર આવ્યા જ નથી, જોયા જ નથી. સમુદ્રની ઓરિજિનલ ડેપ્થ કોઈને ખબર નથી. તમે ગૂગલ ઉપર સર્ચ કરો, બરાબર, કોઈને ખબર નથી. સમુદ્રના એવા એવા ભાગ છે જ્યાં આપણે પહોંચી નથી શકીએ, નથી જઈ શકતા. બરાબર, ત્યાંથી વિમાન ઉડી નથી શકતા, ત્યાં બોટ નથી જઈ શકતી. બરાબર, અગાધ શક્તિ ધરાવનાર છે. યાદ આવવું જોઈએ. અગાધ સમુદ્ર જયારે જોઈએ, મોજા ચડતા આવતા આપણી સામે, તરત કૃષ્ણ યાદ આવે. મારા ભગવાનની કેવી શક્તિ, હું આનું બાળક છું, હું આ મારા પિતાની શક્તિ છે. આપણે ગર્વ થાય ને, મારા બાપાનું આટલો મોટો મહેલ છે, આપણા પપ્પાનું છે. બરાબર, આપણે પપ્પાનું હોય મોટો બંગલો થાય, મારા પપ્પાનું છે. તો આ બધી શક્તિ એટલા માટે પપ્પા કહી રહ્યા છે કે જોઈને આપણે મારા પપ્પાનું છે, હું એનો દીકરો છું. અહીંયા ખોટો ફસાણો છું આ જગ્યાએ, બાકી આ મારા પપ્પાનું છે. બરાબર, વિભૂતિ એટલા માટે કૃષ્ણ કહે છે જેથી કૃષ્ણ પ્રત્યે આપણે પ્રેમ થાય. હું મહર્ષિઓમાં ભૃગુ, વાણીમાં દિવ્ય ઓમકાર. વેદના એક એક શ્લોક ઓમ થી ચાલુ થાય છે. કોઈ એમ કે વેદમાં કૃષ્ણ નથી, કૃષ્ણ કે ઓમ હું છું. પવિત્ર સર્વ યજ્ઞોમાં પવિત્ર નામોનો જપ હું છું. યજ્ઞા નામ જપ યજ્ઞોસ્મી. એટલે કૃષ્ણે કીધું છે જપ કરો. એટલે આપણે બધા ઇસ્કોનમાં બધા શું કરીએ છીએ? જપ કરીએ છીએ. અને સર્વ સ્થાવરોમાં હું હિમાલય છું. ક્યારેક હિમાલય દર્શન કરવા જાઓ, બરાબર, કેદારનાથ, બદ્રીનાથ દર્શન કરવા જાઓ, ત્યારે યાદ આવવા જોઈએ આ તો મારા કૃષ્ણની વિભૂતિ છે. સર્વ વૃક્ષોમાં અશ્વત્થનું વૃક્ષ, દેવર્ષિઓમાં નારદ, ગંધર્વોમાં ચિત્રરથ, સિદ્ધ પુરુષોમાં કપિલ મુનિ હું જ છું. અશ્વમાં ઉચ્ચશ્રવા ઘોડો, સમુદ્ર મંથન વખતે જે પ્રાપ્ત થયો હતો, અને બીજો ગજરાજ પ્રાપ્ત થયો હતો એ એરાવત મારા કારણે છે. ગજરાજ ઇન્દ્ર મહારાજ પાસે છે. બરાબર, શસ્ત્રોમાં વજ્ર, ગાયોમાં સુરભી ગાય, પ્રજોત્પત્તિના કારણમાં પ્રેમનો દેવતા કામદેવ હું છું. સર્વ સર્પમાં હું વાસુકી અનંત શેષ, બરાબર, હું છું. વરુણ દેવ હું છું. પિતૃલોકના અધિષ્ઠાતા દેવ એટલે અર્યમાં. અર્યમાં પાસે જે કઈ શક્તિ છે, પાવર, પોઝિશન છે, કૃષ્ણ કે મારા કારણે છે. તમે કૃષ્ણને જયારે પ્રસન્ન કરો છો ત્યારે અર્યમાં પ્રસન્ન થાય છે. અને અર્યમાં પ્રસન્ન થાય છે ત્યારે એની અંડરમાં રહેલા તમારા બધા પિતૃઓ છે તે શાંત થાય છે. એટલા માટે તમને કીધું હતું સૌથી મોટું શ્રાદ્ધ છે શ્રીમદ ભાગવતમ મહાપુરાણ છે. જયારે ભાગવતમ વાંચો છો ત્યારે કૃષ્ણ ખૂબ
પ્રસન્ન થાય છે. કૃષ્ણ પ્રસન્ન થાય ત્યારે અર્યમા પ્રસન્ન થાય છે, કારણ કે અર્યમાના ઈષ્ટ છે કૃષ્ણ, બરાબર. અને અર્યમા પ્રસન્ન થાય છે ત્યારે એની અંડરમાં રહેલા યાતના ભોગવનારા આપણા પિતૃઓ એ અર્યમા એને મુક્ત કરે છે. એટલા માટે નરસિંહદેવ છે પ્રહલાદ મહારાજને કહે છે ચિંતા ના કર, તારી 21 પેઢીઓ તરી ગઈ જયારે તે મારી ભક્તિ કરી છે. અર્યમાને છોડી દેવા પડે તરત જ, રિલીઝ, બરાબર. ઓકે, નિયમોનું પ્રવર્તન કરનારા નિયામકોમાં મૃત્યુદેવ યમરાજ સ્વયં હું છું. એટલે ભક્તો યમરાજથી ડરતા નથી, મૃત્યુથી ભક્તો બિલકુલ ડરતા નથી. ભગવાનની એક વિભૂતિ છે. દૈત્ય અસુરોમાં હું ભક્તરાજ પ્રહલાદ, દમન કરનારામાં હું કાળ, પશુઓમાં સિંહ, પક્ષીઓમાં હું ગરુડ, પવિત્ર કરનારામાં હું વાયુ, શસ્ત્ર ધારણ કરનારમાં રામ, માછલીમાં મગર, નદીઓમાં હું જ ગંગા છું. ગંગા નદીના કિનારે જાય લોકો હર હર ગંગે, ઓમ નમઃ શિવાય કરીને ડૂબકી મારતા હોય, કૃષ્ણને યાદ જ ના કરે. એ સમજી જ નથી શકતા કે ભગવાનની સ્વયં વિભૂતિ છે. ગંગાજી ભગવાનના ચરણ કમળમાંથી નીકળે છે. કોઈને હિસ્ટ્રીની ખબર નથી. ગંગાજીમાં સ્નાન કરીને આવે, પૂછજો કે ગંગાજી ક્યાંથી આવે છે. ગૌમુખીમાંથી આવે છે. અચ્છા, ક્યાંથી? શાસ્ત્રના રેફરન્સ પ્રમાણે જો ક્યાંથી ગંગાજીનું પ્રાગટ્ય સ્થાન શું છે? ભગવાન વામન દેવનો અંગૂઠો, બરાબર, ભગવાન કૃષ્ણનો અંગૂઠો એનું ગંગાજીનું પ્રાગટ્ય સ્થાન છે. તો ગંગાજીને દંડવત પ્રણામ કરીએ ત્યારે તમને કૃષ્ણ યાદ આવવા જોઈએ. મારા ભગવાનની શક્તિ છે. ભગવાનની શક્તિ જો આટલું પવિત્ર કરી શકતી હોય તો સ્વયં ભગવાન કેટલા પવિત્ર કરી શકતા હશે? તો ભગવાનની વાણી કેટલા પવિત્ર કરી શકતી હશે? વિચાર કરો. ગંગાજીમાંથી પાણીની બોટલ ભરીને રાખો ઘરે, કોઈ દી બગડે નહીં, બરાબર. અને એ પાણીનું એક ટીપું મૃત્યુ સમયે તો કે માણસના મુખમાં મૂકો તો સારી ગતિ થઈ જાય, બરાબર. તો આ ભગવાનના બોલાયેલા શ્લોકો મુખમાં આવે તો મૃત્યુ સમયે કોઈ શંકા છે? ભગવત ધામ, બરાબર. તો હે અર્જુન, સમગ્ર સર્જનોનો આદિ મધ્ય અંત સર્વ વિદ્યાઓમાં અધ્યાત્મ વિદ્યા હું, તર્કશાસ્ત્રીઓમાં નિર્ણાયક સત્ય. અક્ષરોમાં અકાર, અ વગર બીજો કોઈ શબ્દ બને નહીં. દ્વંદ્વ સમાસ, શાશ્વત કાળ અને બ્રહ્મા પણ હું છું. સર્વભક્ષી મૃત્યુ હું છું. ભાવિમાં ઉત્પન્ન થનારો હું. સ્ત્રીઓમાં કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધૃતિ, ક્ષમા હું છું. સામવેદના બૃહસ્તામ, ગાયત્રી હું છું. માર્ગશીર્ષ હું છું. વસંત ઋતુ હું છું, બરાબર. છળકપટ કરનારામાં દ્યુત હું છું. કોઈ એમ કે કૃષ્ણને હું છેતરી લઉં તો કૃષ્ણ કે નહીં નહીં, એ શક્ય નહીં બને, બરાબર ને. આપણે કૃષ્ણને છેતરી શકતા નથી. વિજય હું છું. સાહસ હું છું. બળ હું છું. વાસુદેવ હું છું. અર્જુન હું છું. મુનિઓમાં વેદ વ્યાસ, શુક્રાચાર્ય હું છું. દંડ હું છું. નૈતિકતા, મૌન અને જ્ઞાનીઓનું જ્ઞાન પણ હું છું. હે અર્જુન, સર્વ અસ્તિત્વનો જનક બીજ હું છું. બધાનો પિતા હું છું. બીજ જ હું છું. મારા વગર કઈ અસ્તિત્વ ના ધરાવે. તું મારી આ બધી વિભૂતિઓનો કોઈ અંત નથી. આ તને જે કીધું ને ખાલી સંકેત છે. આ તો જસ્ટ અર્જુન કહેવાય ને ટીઝર છે, નાનું એવું ટ્રેલર છે, બરાબર. બાકી મારી શક્તિઓ અખૂટ છે. હું તને કઈ રીતના બધું વર્ણન કરું, બરાબર. ખાલી તું અર્જુન એટલું જાણી લે ને કે સમગ્ર ઐશ્વર્ય, સૌંદર્ય, તેજસ્વી સર્જનો મારા તેજના એક સ્ફુલિંગ માત્ર માંથી ઉત્પન્ન થાય છે. ખાલી ભગવાનનો તણખો, એમાંથી અનંત બ્રહ્માંડોમાં રહેલું જે કઈ ઐશ્વર્ય, સૌંદર્ય, તેજ બધું. વિચાર કરો કૃષ્ણ કેટલા સુંદર હશે. ખાલી એને એક સ્ફુલિંગ માત્ર માંથી ઉત્પન્ન થયેલું સૌંદર્ય આપને આટલું આકર્ષી જાય છે આ જગતની અંદર. પછી સ્વિટ્ઝરલેન્ડ હોય, સિમલા હોય, મનાલી હોય, કોઈ સ્ત્રી હોય, કોઈ પુરુષ હોય, આપણને આકર્ષી જાય છે જે ભગવાનના સ્ફુલિંગ માત્ર, સ્ફુલિંગ. તો કૃષ્ણ સ્વયં કેટલા આકર્ષિત હશે. કૃષ્ણનું ગોલોક ધામ કેટલા આકર્ષણ ધરાવતું હશે, કેટલું સુંદર હશે. કેન યુ બિલીવ ધીસ? બરાબર, કેન યુ ઇમેજિન? બરાબર. તો ત્યારે કહે છે હે અર્જુન, આ સર્વ વિગતવાર જ્ઞાનની શું જરૂર છે? તો મારા એક અંશ માત્રથી સમગ્ર બ્રહ્માંડ વ્યાપીને ધારણ, મારો એક અંશ મહાવિષ્ણુ, ગર્ભોદક્ષાય વિષ્ણુ, શિરોદક્ષાય વિષ્ણુ, બરાબર. કોન્ટ્રાક્ટ આપી દીધો છે, કાલે એ બધું મેનેજ કરે છે. મારે સ્વયં આ કોઈ માથાકૂટમાં પડવાની જરૂર નથી, બરાબર. ત્યારે ભગવાન કહે છે ખાલી એક અંશ માત્ર, બરાબર. આ બધું જાણીએ તો કૃષ્ણ પ્રત્યે આપણને પ્રેમ થવો જોઈએ. એટલા માટે ભગવાન એની વિભૂતિ યોગના, જયારે કૃષ્ણ પ્રત્યે પ્રેમ થશે ત્યારે શું થશે? સો અવિકલ્પેન યોગેન. આખી ભગવદ્ ગીતામાં 3 શબ્દ છે, અવિકલ્પેન યોગેન, અનન્ય યોગેન અને અવ્યભિચારિણી યોગેન. 3 પ્રકાર. અવ્યભિચારિણી, બરાબર, બીજા કોઈની નહીં. અન્ય, કોઈની નહીં. અનન્ય, વિકલ્પ કોઈનો નથી. અવિકલ્પેન, બરાબર. વાંછાકલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ કી જય. શ્રી પ્રભુપાદ કી જય. શ્રી ગુરુ મહારાજ કી જય. ગ્રંથરાજ શ્રીમદ ભાગવતમ ભગવદ ગીતા શ્રી ચૈતન્ય ચરિતામૃત રામાયણ જી કી જય. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ, રામ રામ